प्रवर्तक आचार्य वर्य जगद्गुरु श्रीमद्वल्लभाचार्य महाप्रभु विजयते तराम विजयते तराम विजयते तमाम। चेक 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 शुभ मुहूर्तम शुभ लगनम क्षेमं कल्याणम आरोग्यमैश्वर्यं निर्विघ्नेन शुभं भवतु। ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवाः भद्रं पश्येमाक्षभिर्यजत्राः स्थिरैरङ्गे तुष्टुवांसस्तनो भुज्यसेमहि देवहितं ददायुः। विनायकं गुरुं भानुं ब्रह्म विष्णु महेश्वरान् सरस्वती प्रणम्यादौ सर्वकार्यार्थसिद्धये हस्ते जलमादाय ॐ विष्णोर्विष्णोर्विष्णुः श्रीमद्भगवतो महापुरुषस्य विष्णोराज्ञया प्रवर्तमानस्य ब्रह्मणः द्वितीयपरार्धे श्रीश्वेतवाराहकल्पे सप्तमे वस्वतमन्वन्तरे अष्टाविंशतितमे कलियुगे कलिवृद्धमचरणे भारतवर्षे अत्राद्य महामाङ्गल्य भगवासोत्तमे मासे भाद्रपदमासे कृष्णपक्षीय तृतीयायां शुभपुण्यतिथौ मृगवासरानवित्ताय आश्रमगोत्रोत्पन्नवेदशाखावैस्मृतस्य वैष्णवधर्मपरायणः यजमानो अहं ममात्मनः श्रुतिस्मृतिपुराणोक्तपुण्यफलप्राप्त्यर्थं सच्चिदानन्द श्रीकृष्णचरणकमलेय विच्छिन्नरति भक्तिप्रीतिप्राप्त्यर्थम् आयोजित श्रीमद्भागवत सप्ताह ज्ञानयज्ञ महोत्सव पर्वणि द्वितीयन्य भगवान श्रीवाङ्मयपुराण पुरुषोत्तमस्य पूजनमहं करिष्ये। हस्ते पुष्पं गृहीत्वा सर्वेभ्यः दद्यात्। ॐ इदं विष्णुर्विचक्रमे त्रेधानि दधे पदं समूरवस्य पाकसुरे स्वाहा। श्रीमद्भागवताख्योऽयं प्रत्यक्षः कृष्णैव हि स्वीकृतोऽसि मया नाथ मुक्त्यर्थं वरसादये। वाङ्मयपुराणपुरुषोत्तमाय नमः। ध्यायामि चिन्तयामि गन्धाक्षरपुष्पाणि समर्पयामि पुराणपुरुषोत्तमाय नमः। गन्धाक्षरपुष्पाणि समर्पयामि वायुवात्मकं भोगं परिकल्पयामि तेजसात्मकं दीपकं परिकल्पयामि अमृतात्मकं नैवेद्यं पुरतो संस्थाप्य शुद्धजलेन नैवेद्यं भैरवामृतीकृत्य प्राश्रया भगवन्तं भोजयेत। ॐ प्राणाय स्वाहा ॐ अपानाय स्वाहा ॐ ध्यानाय स्वाहा ॐ उदानाय स्वाहा ॐ समानाय स्वाहा। ब्रह्मणे परमात्मने नमः। नमस्करोमि। हम 5 वक्त भोज लगाओ। ॐ प्राणाय स्वाहा ॐ अपानाय स्वाहा ॐ ध्यानाय स्वाहा ॐ उदानाय स्वाहा ॐ समानाय स्वाहा। उत्तराभूषणं समर्पयामि हस्तप्रक्षालनं समर्पयामि मुखप्रक्षालनमाचमनीयं नमस्कारान् समर्पयामि। धर्माकुलं परिकल्पयामि वीराजनं प्रजवाल्य।
નીચે મૂકી દો. પુંડરીકાક્ષ પુનાતુ મામસ્તૌ વૃક્ષાલિયા અધૌ સંસ્થાપ્ય હસ્તે મંત્ર પુષ્પાંજલિ ગૃહીત્વા ઓમ જગ્નેન જગ્નમય જંત દેવાસાનિ ધર્માણિ પ્રથમાન્યાસન્ન તેહનાક મહિમાનઃ સચંત યત્ર પૂર્વે સાદ્યાઃ સંતિ દેવાઃ ભગવતે વાङ्મય પુરાણ પુરુષોત્તમાય નમઃ શરણારવિંદે મંત્ર સુમાંજલિ વિનિવેદયામિ. મુખ્ય મનોરથી સમગ્રથી ભાગવતજીની પૂજા કરી પૂજ્યશ્રીને માલ્યાર્પણ કરવા માટે મુખ્ય મનોરથી શ્રી વિનોદભાઈ જગદીશભાઈ શાહ, શ્રી પ્રકાશભાઈ, કનુભાઈ કે ખલવતવાળા, જગદીશભાઈ વી શાહ, સંજયભાઈ વી શાહ તેઓ પણ માલ્યાર્પણ માટે મંચ પર પધારશે. વલ્લભાધીશ કી જય. અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. બોલ શ્રી વલ્લભા કી જય. અડધી ખુરશી ખાલી છે, એની જય બોલવાની જવાબદારી જે આવીને બેઠા છે એમની છે, એટલે જરા બોલજો. બોલ શ્રી વલ્લભા. બાર વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો ને તમે ના વરસો તો કેવું કહેવાય. છેલ્લી વાર બોલ શ્રી વલ્લભા. પ્રથમ અત્રે મંચસ્થ વિરાજમાન
પરમ શ્રદ્ધેય શ્રીમદ જગતગુરુ વલ્લભાચાર્ય વંશાવતંસ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી યદુનાથજી મહોદયશ્રીના પુનિત પાવન યુગલ ચરણારવિંદે દંડવત પ્રણામ. દિવ્ય આ ધરા પર આયોજિત શ્રીમદ ભાગવત કથા ગંગા યાત્રાનો આજે દ્વિતીય મંગલ પાવન દિવસ. ગત દિવસે ખૂબ આનંદ, ઉત્સાહ અને ઉમંગથી શોભાયાત્રાના માધ્યમથી પ્રભુને આપણે અહીં પધરાવ્યા. પૂજ્ય શ્રીના શ્રી મુખારવિંદથી શ્રીમદ ભાગવતજીના મહાત્મ્યનું ચર્વણ આપણે સૌ કર્યું પદ્મ પુરાણ અંતર્ગત. અને એ જ દિવ્ય મહાત્મ્યની ગાથા શ્રવણ કરી પ્રથમ સ્કંદ સુધીની યાત્રા પૂજ્ય શ્રીના શ્રી મુખારવિંદે આપણે સૌ શ્રવણ કરશું. ખૂબ સુંદર વાત આપે મહાત્મ્યના ચરવણમાં કરી. पीछे आवाज नहीं आ रहा है. અને પૂજ્યશ્રીએ કહ્યું કે સુતજીની સન્મુખ આવેલા સૌનકાદી ઋષિઓ વિનંતી કરી કે અમે તો અજ્ઞાનથી ભરેલા છે, અંધકારથી ભરેલા છે. બહારનો અંધકાર સૂર્ય ઉદય થાય એટલે બહારનો અંધકાર ચાલ્યો જાય, પરંતુ જે હૃદયમાં ભરેલો અંધકાર, જે તિમિર છે, તે કઈ રીતે દૂર થાય? અને ત્યારે કહ્યું કોઈ સદપુરુષના માધ્યમથી, કોઈ ગુરુજનના માધ્યમથી જ્યારે સત્કર્મ સત્સંગ રૂપે દિવ્ય પ્રકાશ ભીતર પ્રગટે અને ત્યારે ભીતરનો અંધકાર પણ દૂર થાય છે. અને એ ભીતરના અંધકારને દૂર કરવા માટે આપણે સૌ પૂજ્યશ્રીની દિવ્ય વાણીનું શ્રવણ કરવા માટે અહીં ઉપસ્થિત છીએ. એકાદ બે સૂચના છે. આવતીકાલે છાક લીલા છે. પ્રાતઃકાલે સવારે 9:30 વાગે જે પણ આ છાક લીલામાં જોડાવાના છે, પ્રભુને પધરાવીને આવ્યા છો, તો સવારે 9:30 વાગે અહીં આ તરફ જે સ્ટેજ બન્યું છે ત્યાં વ્યવસ્થા થશે આયોજક સમિતિ દ્વારા. ત્યાં પ્રભુને પધરાવાના છે. અને બરાબર 1 કલાક સુધીમાં પ્રભુને પધરાવી અને છાક લીલાની સજાવટ થયા બાદ પૂજ્યશ્રી પણ અહીં પધારશે. અને આપ સૌના અત્રે બિરાજેલા તમામ સ્વરૂપ સેવ્ય સ્વરૂપની આરતી પૂજ્યશ્રીના વરદ હસ્તે અત્રે સંપન્ન થશે. પ્રતિદિન જે અહીં આરતી થાય છે, આરતી બાદ કણિકા પ્રસાદી વૈષ્ણવને વિતરણ થાય છે, એના પણ આપ મનોરથી બની શકો છો. 31 રૂપિયાનો છવર આપી આરતી અને પ્રસાદ બંનેના માત્ર 1100 રૂપિયા છવર આપી અને આરતીના મનોરથી બની શકો છો. આપણે સૌ જે અહીંના સ્થાનમાં રહ્યા છે, હોટલમાં નીકળતા પાણીનો નળ, ઇલેક્ટ્રિસિટી, આ બધું જ ચેક કરીને નીકળવું, એનું વ્યય ન થાય એનું ખરેખર ખાસ ધ્યાન રાખવું. ભોજનનો પણ બગાડ ન થાય એ દરેક તકેદારી આપણે સૌએ અહીં રાખવાની છે. અને આજે અહીં 6 વાગે કથાના વિરામ બાદ તુરંત પ્રસાદ નીચે તૈયાર હશે, એ લઈ અને આપ સૌએ જે પ્રકારે દર્શનમાં જવાની વ્યવસ્થા છે એમાં આપ સૌને જવાનું છે. અસ્તુ. આવો પૂજ્યશ્રીના ચરણોમાં આજના દ્વિતીય મંગલ પાવન દિવસના વચનામૃત માટે આપણે સૌ વિનંતી કરીએ. એકવાર જય જયકાર કરો. બોલ શ્રી વલ્લભાધીશ કી જય. नमो भगवते तस्मै कृष्णायाद्भुत कर्मणे रूप नाम विभेदेन जगत क्रीडति यो यतः प्रभुर नंद कुमारो में स्वामिनी वृषभानुजा कृतार्थोऽहं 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 न संशय. चिंता See
भजे श्रीमद् वल्लभ विठ्ठलो गिरिधरम् चार
रवाका ऋत तुम्हारी रासोत्सवों में दरसा विसारे मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मत्त विबोधा मगतानुकारी लुण्ठत्रसूदा शकर प्रसारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी मम प्रभु श्री गिरिराजधारी बोलिए श्री गिरिराज धरण की है श्री वल्लभाधीश की जय श्री गोवर्धन नाथ की जय श्याम सुंदर श्री यमुने महारानी जी की जय श्री गोसाई जी परम दयाल की जय श्री भागवत भगवान की जय श्री गोपाल लाल प्यारे की जय एक मिनिट માટે પ્રભુનું સ્મરણ કરી આપણી યાત્રામાં આગળ વધીશું श्री कृष्ण गोविंद हरे मुरारी हे नाथ नारायण वासुदेव श्री कृष्ण गोविंद
ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી રાજમાન શ્રીજી આ દિવ્ય આયોજન જેના पीछे आवाज नहीं आ रहा मेरे ख्याल से कुछ वॉइस बोलिए कृष्ण कन्हैया लाल की પાછળ આવે છે અવાજ બધાને પાછળ ના આવ તો થોડા આગળ આવી જાઓ અહીંયા એડજસ્ટ ન થાય તો આપણે કરી લઈએ આ દિવ્ય આયોજન જેના તત્વાધાનમાં થઈ રહ્યું છે એવા શ્રીમદ ભાગવત કથા આયોજન સમિતિ ડભોઈ એના મુખ્ય આયોજક એવા પરમ ભગવદીય જગદીશચંદ્રભાઈ શાહ, વિનોદચંદ્રભાઈ પરીખ, પ્રકાશભાઈ દલાલ, એ જ રીતે આ દિવ્ય આયોજનની અંદર મુખ્ય મનોરથી એવા પરમ ભગવદીય વિનોદચંદ્રભાઈ પરીખ એમનો પરિવાર, સહ મનોરથી કુમુદબેન શાહ એમનો પરિવાર, અને આપ સૌ અહીં તિરુપતિમાં ભગવાન વેંકટેશના ચરણોમાં બેસીને ભાગવત કથાનું રસપાન કરવા માટે આવેલા મારા સર્વે આત્મીજનો, અત્યંત આનંદની અનુભૂતિ થઈ રહી છે અને પ્રભુની કેવી કૃપા. આજે બહાર પણ પ્રભુ વરસી રહ્યા છે અને અંદર પણ ભાગવત રૂપે વરસવાના છે. માનો પ્રભુએ સંકલ્પ કર્યો છે કે આ સત્રમાં આવેલા કોઈને પણ પ્રભુ કોરા પાછા જવા નહીં દે. અંદર આવીએ તો અંદર પલળીએ અને બહાર જઈએ તો બહાર પલળીએ. આજે કોરા ન રહી શકીએ એવી બધી વ્યવસ્થા આપણા પ્રભુએ ગોઠવી રાખી છે. અને શ્રીમદ ભાગવતજીના મહાત્માનું દર્શન આપણે કરી રહ્યા છીએ. અને કાલે આપણે દર્શન કર્યું. શું દર્શન કર્યું? કે જ્યારે નારદજી ચાલતા ચાલતા જતા હતા તો એક સ્ત્રીએ હાથ ઉપર કરીને એમને ઊભા રહેવાનું કહ્યું. એ સ્ત્રી કોણ હતા? હા, ભક્તિ મહારાની. એમની પાસે બે વૃદ્ધ વ્યક્તિ લેટેલા હતા. એ કોણ હતા? જ્ઞાન અને વૈરાગ્ય એમના પુત્રો. અને નારદજીને રોકીને જ્યારે પોતાની ચિંતા વ્યક્ત કરી, અને શું ચિંતા વ્યક્ત કરી? કે અમે ત્રણે બડા પ્રસન્નતામાં હતા, પણ જ્યાં ગુજરાતમાં ગયા વૃદ્ધ થયા. પણ જ્યારે વૃંદાવનમાં આવ્યા તો હું ભક્તિ તો યુવા થઈ ગઈ, પણ મારા બંને દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય એ વૃદ્ધ થઈ ગયા છે. અને પોતાના દીકરાઓ યદિ પ્રસન્ન ન હોય તો માં પ્રસન્ન કઈ રીતે રહી શકે? કૃપા કરીને બતાવો. આજે હું ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય ત્રણે દુખી છીએ. કૃપા કરીને બતાવો કે આપણી ભક્તિ દુખી હોય ક્યારે કહેવાય? ઠાકોરજીની સામે બેસી અને મન ન લાગે ત્યારે માનવાનું અંદર ભક્તિ દુખી છે. ઠાકોરજીના સાનિધ્યમાં બેઠા હોઈએ, સાનિધ્યમાં બેસીને પણ ચિત્ત પ્રભુમાં ન ચોંટે, માનજો ભક્તિ રડી રહી છે, દુખી છે. અને જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ત્રણે દુખી છે. અને નારદજીને પૂછ્યું, કૃપા કરીને બતાવો અમારા દુઃખનું કારણ શું છે? અને નારદજીએ દર્શન કરાવતા કહ્યું કે તમારા દુઃખનું કારણ બીજું કાંઈ નહીં પણ આ કલિકાલ છે. જ્યારથી કલિકાલ આવ્યો દરેક વસ્તુનો સાર ચાલ્યો ગયો, દરેક વસ્તુમાં દંભ આવી ગયો. અને માટે ભક્તિ મહારાની આપ જ્ઞાન અને વૈરાગ્ય ત્રણે દુખી છો. અને જ્યારે ભક્તિ મહારાનીએ જાણ્યું કે એમના દુઃખનું કારણ કલયુગ છે, અને ત્યારે આપે નારદજીને કાલે એક વિનંતી કરી હતી. બોલે શું? આપ તો વૈદ છો. અને વૈદ કોને કહેવાય? જે રોગ પણ બતાવે અને રોગની દવા પણ આપે. તો આપે મને કૃપા કરીને એ તો બતાવ્યું કે મને કયો રોગ પીડિત કરે છે. એ રોગ કલીરૂપી રોગ છે. તો કૃપાનાથ કૃપા કરીને એ રોગમાંથી બચવાનો ઉપાય શું છે? આ કલીરૂપી રોગ તો જાણતા અજાણતા દરેકને લાગુ પડે જ છે. પણ જ્યારે કલિયુગ હાવી થઈ જાય અને ભગવદ ભાવ દબાઈ જાય ત્યારે આ ભક્તિ દુખી થાય. અને એ દુખી થયેલી ભક્તિને આ કલીના પ્રભાવમાંથી નીકળવાનો ઉપાય શું?
જ્યારે ઉપાય પૂછ્યો અને ત્યારે નારદજી કહે ઉપાય પણ છે. બોલે શું? તો કહે વૃથા ખેદાય સે બાલે અહો ચિંતા તુરા કથમ શ્રી કૃષ્ણ ચરણાંબોજમ સ્મર દુઃખમ ગમીષ્યતિ. નારદજીએ કહ્યું કે ભક્તિ મહારાની એક વસ્તુ યાદ રાખજો, જીવનમાં જ્યારે જ્યારે પણ કષ્ટ આવે, જીવનમાં જ્યારે જ્યારે પણ ધાર્યું ન હોય એવી પરિસ્થિતિ સામે આવીને ઊભી થઈ જાય, જીવનમાં જ્યારે જ્યારે પણ એવા સંજોગો ઊભા થઈ જાય કે જે આપણા કંટ્રોલમાં ન હોય, જીવનમાં જ્યારે જ્યારે પણ વિઘ્નો સામે આવે ત્યારે શું કરવાનું? ત્યારે નારદજી કહે જુઓ ભક્તિ, જ્યારે જ્યારે પણ જીવનમાં ચિંતાઓ આવે, જ્યારે જ્યારે જીવનમાં ઉદ્વેગ થાય એવી પરિસ્થિતિઓ આવે ત્યારે ચિંતાઓનું નહીં, કૃષ્ણના ચરણારવિંદનું ચિંતન કરો. યદિ ચિંતાઓનું ચિંતન કરશો તો ચિંતાઓ વધશે, અને પ્રભુના ચરણારવિંદનું ચિંતન કરશો તો ચિંતાઓ સ્પર્શી નહીં શકે, ચિંતાઓ પીડિત નહીં કરી શકે. અને સાચે સાચું કહેજો, જ્યારે જ્યારે પણ જીવનમાં ચિંતાઓ આવે છે તો ચિંતાઓનું ચિંતન વધારે થાય છે કે પ્રભુના ચરણારવિંદનું? સાચે સાચું કહેજો, જ્યારે જ્યારે પણ જીવનમાં ચિંતાઓ આવે છે ત્યારે પ્રભુના ચરણારવિંદનું નહીં, ચિંતાઓનું અધિક ચિંતન થાય છે. અને ચિંતાઓનું અધિક ચિંતન કરશો તો ચિંતાઓ વધશે, અને પ્રભુના ચરણારવિંદનું ચિંતન કરશો તો ચિંતાઓ સ્પર્શી નહીં શકે. અને હું કાયમ કહું કે જ્યારે જ્યારે પણ જીવનમાં ચિંતાઓ આવે છે અને તમે ચિંતા કરો છો તો તમારા ચિંતા કરવાથી ચિંતાઓ ઘટે છે કે વધે છે? જરા મોટેથી બોલો, મને સંભળાય. વધે છે. બધાએ એક સ્વરમાં જવાબ આપ્યો, કોઈના જવાબમાં ફરક ન પડ્યો. જો કોઈએ એમ કીધું હોત કે હા કોઈ ચિંતાઓ કરીએ ને તો ચિંતાઓ કરવાથી ચિંતાઓ ઘટવા લાગે, તો હું છૂટ આપું છું કે હંમેશા ચિંતામાં રહેજો. પણ આપણે જાણીએ છીએ કે ચિંતા કરવાથી વસ્તુમાં કોઈ ફરક પડવાનો નથી, પરિસ્થિતિમાં કોઈ ફરક પડવાનો નથી. તો જ્યારે જ્યારે પણ ચિંતાની પરિસ્થિતિ ઊભી થાય અને જ્યારે લાગે કે હવે વસ્તુ આપણા હાથમાંથી રહી નથી, આપણા કંટ્રોલ બહાર પરિસ્થિતિ છે, ત્યારે પ્રભુના ચરણોનો આશ્રય કરી લેવાનો. અને ઠાકોરજીના ચરણોનો આશ્રય કરવો એટલે પ્રભુ ઉપર ભરોસો કરવો. અને એકવાર પ્રભુ ઉપર ભરોસો આવી જાય ને પછી આ જગતમાં કોઈ એને વિચલિત કરી શકતું નથી. પેલો પ્રચલિત પ્રસંગ છે ને કે જ્યારે પેલું વિમાન ઉડતું હતું અને 30,000 ફૂટની ઉપર પેલું વિમાન હતું, અને જ્યારે વિમાન હતું અને અચાનક વાતાવરણ બદલ્યું, અને વાતાવરણ જ્યાં બદલ્યું અને પ્લેન આમ તેમ થવા લાગ્યું, અંદરથી એનાઉન્સમેન્ટ થઈ કે બધા પોતાની સીટ બેલ્ટ પહેરી લો. બધાએ સીટ બેલ્ટ પહેરી લીધી, પણ આજે એવા વીજળીના કડાકા, એવી આંધી, એવો તુફાન અને એવો વરસાદ કે પ્લેન આખું ઉપર નીચે થવા લાગ્યું. અને આવી પરિસ્થિતિ જોઈને ભલા જે જીવનમાં ક્યારે પણ માળા કરતા નહોતા એમના હાથમાં માળા આવી ગઈ, જે ક્યારે પણ પ્રભુનું સ્મરણ કરતા નહોતા એ પણ પ્રભુનું સ્મરણ કરવા લાગ્યા કે હવે કોણ બચાવશે, કેવી રીતે નીકળાશે. પણ બધાએ શું જોયું કે સૌથી પહેલી સીટમાં જે નાનકડી 5 વર્ષની દીકરી બેઠી હતી ને, એ પોતાની ઢીંગલી સાથે રમી રહી હતી અને સુંદર એક પેઇન્ટિંગ બનાવી રહી હતી. અને બધા બાજુવાળા જુએ, જો આ એનાઉન્સમેન્ટ થઈ રહ્યું છે, આપણે બધા સાંભળીએ છે એટલે દુઃખી છીએ, અને આ સાંભળતી નથી એટલે જો નિશ્ચિંત થઈને આરામથી આવા માહોલની અંદર પણ ચિત્ર બનાવી રહી છે. બિચારીને ખબર નહીં હોય કે આપણે કઈ પરિસ્થિતિમાંથી ગુજરી રહ્યા છે, કઈ ઘડી આ પ્લેન નીચે પડી જાય ભરોસો નહીં, કેટલું ભયંકર તુફાન છે, આખું પ્લેન ઉપર નીચે જઈ રહ્યું છે. અને જ્યાં થોડી વાર થઈ અને માહોલ શાંત થયો, અને માહોલ શાંત થયા પછી
જ્યારે એક બાજુમાં બેસેલો વ્યક્તિ પેલી દીકરી પાસે આવ્યો અને કહે, દીકરી તને ખબર છે આ અડધો કલાકથી આપણી દશા શું હતી? પૂરા ચાન્સીસ હતા કે આ પ્લેન ક્રેશ થઈ જાય. પ્લેનમાં બેસેલા બધા ચિંતિત હતા, કેટલાક રડી રહ્યા હતા, કેટલાક આંખો બંધ કરીને પ્રભુનું સ્મરણ કરી રહ્યા હતા, કેટલાક પાઠ કરી રહ્યા હતા, કેટલાક પ્રભુની માળા કરી રહ્યા હતા. પણ તું નિશ્ચિંત થઈને ચિત્ર બનાવી રહી હતી. તને બીક નથી લાગતી? તને ખબર નથી શું થઈ રહ્યું છે? એ કે હા, એનાઉન્સમેન્ટ તો મને પણ સંભળાતી હતી. અરે એનાઉન્સમેન્ટ તને સંભળાતી હતી તો તને ચિંતા કેમ થતી નથી? બોલે ચિંતા એટલા માટે થતી નથી કારણ કે આજે પાયલોટ એ મારા પિતા છે પોતે, અને જ્યારે મારા પિતા પ્લેન ચલાવી રહ્યા છે તો મને પૂરો ભરોસો છે કે એમની દીકરી, એમનું બાળક પાછળ બેઠું છે, તે પોતાના પ્રાણ આપી દેશે પણ મારો વાળ વાંકો થવા નહીં દે. બસ એવો ભરોસો આપણા પ્રભુ ઉપર આવી જાય ને તો જીવનની હરેક વિકટમાં વિકટ કસોટીમાંથી પણ પ્રભુ આપણને હેમખેમ બહાર કાઢી લે છે. અને એ જ વસ્તુ અહીંયા નારદજીએ ભક્તિ મહારાણીને સંભળાઈ અને કહે, અરે ભક્તિ મહારાણી, તમે દુખી કેમ છો? તમે તો પ્રભુના કેટલા પ્રિય છો. ભગવાનને તમારા જેવું પ્રિય બીજો કોઈ નથી, અને જેટલો પ્રેમ ભગવાન તમને કરે એવો પ્રેમ તો બીજા કોઈને ન કરે. બોલે કેમ? ચાહે કોઈની પાસે કોઈ જ્ઞાન હોય કે ન હોય, પણ જેની પાસે ભક્તિ છે તો ભગવાન તો એને ગોતતા ગોતતા એના ઘર સુધી આવે છે. આપણે ત્યાં કોઈ નથી કીધું કે 365 દિવસની રીત જેણે મોઢે કરી લીધી હોય પ્રભુ એનાથી પ્રસન્ન થાય. આપણે ત્યાં તો કહે છે પ્રીત હિતે પૈયે પ્રીતમ પ્રીત હિતે પૈયે. રીત મોડે હોય તો કૃપા થાય નક્કી નહીં, પણ જેના હૃદયમાં પ્રીત છે પ્રભુ એને ગોતતા ગોતતા એની પાસે આવે છે. તો ભક્તિ મહારાણી, તમે દુખી કેમ છો? જ્યારે સ્વયં તમે પ્રભુની આગળ હાથ જોડીને કહ્યું કે પ્રભુ હું શું કરું, ત્યારે ભગવાને તમને આદેશ કર્યો કે તમે પૃથ્વી પર જાઓ, મારા ભક્તોનું પોષણ કરો, અને સ્વયં મુક્તિને તમારી દાસી બનાવીને તમારી સાથે મોકલી છે. તો તમે કેમ દુખી છો? અને જ્યારે ભક્તિને એના મહાત્માનું જ્ઞાન કરાયું, ભક્તિ મહારાણી પ્રસન્ન થયા અને પ્રસન્ન થઈને કહેવા લાગ્યા કે હે નારદજી, જુઓ આપે મને મારું મહાત્મા સંભળાયું, એને કારણે મારા ખંડિત અંગો પુષ્ટ થયા, પણ મને ચિંતા મારા બંને દીકરાઓની છે. આ જ્ઞાન અને વૈરાગ્ય એટલી પ્રગાઢ નિંદ્રામાં સૂતા છે કે એ જાગે, એની નિંદ્રા દૂર થાય એવું કંઈક આપ કરો. નારદજી કે ચિંતા ના કરો, હમણાં એમની નિંદ્રા દૂર કરું છું. એમ કહીને પાસે આવ્યા અને એમના કાનમાં વિચાર કર કહે, અરે જ્ઞાન ઉઠો, અરે વૈરાગ્ય ઉઠો. પણ એટલી પ્રગાઢ નિંદ્રામાં છે કે જાગતા નથી. ત્યારે નારદજીએ કહ્યું કે ભલે મારા જગાવાથી ન જાગે, પણ એવું કરું, એમના કાનમાં જઈને વેદ મંત્ર બોલું અને વેદનો ઘોષ કરીશ તો ચોક્કસ સૂતેલા જ્ઞાન અને વૈરાગ્ય જાગશે. પાસે આવ્યા અને કાનમાં વેદ મંત્ર બોલતા કહેવા લાગ્યા, ઓમ વિશ્વાનિ દેવ સવિતર દુરિતાનિ પરાસુવ જદભદરંતન આસુવ. હે જ્ઞાન ઉઠો, હે વૈરાગ્ય ઉઠો, પણ એટલી પ્રગાઢ નિંદ્રા છે કે જાગતા નથી. ત્યારે લાગ્યું વેદના મંત્રોથી નથી જાગતા, કઈ વાંધો નહીં, ગીતાના શ્લોકથી જગાવવાનો પ્રયત્ન કરું. પાસે આવ્યા અને કાનમાં ગીતાનો શ્લોક બોલતા કહેવા લાગ્યા, અનન્યાશ્ચિંતયન્તો માં યે જના પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. હે જ્ઞાન ઉઠો, હે વૈરાગ્ય ઉઠો, પણ એટલી પ્રગાઢ નિંદ્રા છે, થોડીક થોડીક આળસ મરડીને ઊભા તો થાય અને પાછા સૂઈ જાય. અને જ્યાં નારદજી વિચાર કર્યો કે એટલી પ્રગાઢ નિંદ્રા છે કે વેદના મંત્રોથી પણ ન જાગ્યા, ગીતાના શ્લોકથી પણ ન જાગ્યા, તો આમને જગાવવાનો હવે ઉપાય કયો? વિચાર જ કરતા હતા ત્યાં આકાશવાણી થઈ કે હે નારદજી, તમે ધન્ય છો કે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની ચિંતાને દૂર કરવાનો પ્રયત્ન કરો છો, પણ આ ત્રણેયની ચિંતા દૂર કરવા માટે તમારે એક સત્કર્મ કરવું પડશે, અને સત્કર્મ કયું એ તમને એક સંત શિરોમણી બતાવશે.
નારદજીને એમ કે આકાશવાણી થઈ તો ચિંતા દૂર કરી જશે, ચિંતા દૂર તો ન કરી ઓર ચિંતા વધારી ગઈ. બોલે સત્કર્મ કરો. પણ સત્કર્મ કહેવાય કોને? દાન કરવું, પુણ્ય કરવું, યજ્ઞ કરવું, જપ કરવું, તપ કરવું, એમાં સત્કર્મ કોને માનવું? અને તમને એનો ઉપાય પણ એક સંત શિરોમણી બતાવશે. એ સંત શિરોમણી કોણ એ ન કહ્યું. નારદજી અનેક તીર્થોમાં પરિભ્રમણ કરતા કરતા જ્યારે તપ કરવાની કામનાથી બદ્રિક આશ્રમમાં આવ્યા અને સામે સનત કુમારો મળ્યા. અને સનત કુમારોને હાથ જોડીને પૂછીને કહેવા લાગ્યા કે જ્ઞાન અને વૈરાગ્ય કે જેની નિંદ્રા વેદના મંત્રોથી અને ગીતાના શ્લોકોથી પણ દૂર ન થઈ, શું એમની નિંદ્રા દૂર કરવાનો કોઈ ઉપાય છે? અને સનત કુમારોએ કહ્યું કે હા, ઉપાય છે. બોલે કયો? તો કહે શાસ્ત્રોમાં દ્રવ્ય યજ્ઞ, તપ યજ્ઞ ઇત્યાદિ અનેક પ્રકારના યજ્ઞો બતાવવામાં આવ્યા છે, પણ એમાં સ્વાધ્યાય રૂપી જ્ઞાન યજ્ઞને સાચા અર્થમાં સત્કર્મ માનવામાં આવે છે. એટલે આપણા હાથે અનેક દાન થયા હશે, અનેક પુણ્યો થયા હશે, અનેક ચેરિટી થઈ હશે, પણ જીવનમાં જે વખતે આપણા હાથે શ્રીમદ ભાગવત કથાનું આયોજન થાય ત્યારે માનવાનું આ જીવનનો સૌથી મોટું સત્કર્મ આપણા દ્વારા થઈ રહ્યું છે. કારણ કે જ્ઞાન યજ્ઞને સત્કર્મ માનવામાં આવ્યું છે. અને જ્યારે કહું કે આ ભાગવતનું આયોજન કરો અને ભાગવતના શ્રવણથી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની ચિંતા દૂર થશે. અને ત્યાં જ નારદજીને પ્રશ્ન થયો. બોલે શું? આપે કહ્યું કે ભાગવતની કથાથી જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની ચિંતા દૂર થશે, પણ જ્યાં સુધી હું જાણું છું ભાગવત બીજું કાંઈ નહીં પણ વેદ અને ગીતાનું જ સાર છે. હવે જેની નિંદ્રા વેદના મંત્રોથી ન દૂર થઈ, જેની નિંદ્રા ગીતાના શ્લોકોથી દૂર ન થઈ, તો એના જ સાર એવા ભાગવતથી એમની નિંદ્રા દૂર કઈ રીતે થશે? કારણ કે વેદ અને ગીતાનો સાર ભાગવત છે. વેદના મંત્રોથી જગાવવાનો પ્રયત્ન કર્યો, ગીતાના શ્લોકોથી જગાવવાનો પ્રયત્ન કર્યો, જે ન જાગ્યા તો એ ભાગવતથી કેવી રીતે જાગશે? અને ત્યારે સંત કુમારોએ નારદજીને કહ્યું, સામે શું દેખાય છે? બોલે વૃક્ષ છે. બોલે શેનું વૃક્ષ છે? બોલે આંબાનું વૃક્ષ છે. અચ્છા, તો મને બતાવો આંબાના ફળ કેવા લાગે? બોલે બહુ મીઠા લાગે. તો મને બતાવો આંબાના ફળની અંદર જે માધુર્ય આવે છે, એ માધુર્ય આવે છે ક્યાંથી? બોલે આખા આંબાના ઝાડમાંથી આવે છે કે નહીં? હા કે ના તો પાડો. શેની હા પાડે? આંબાના ફળમાં જે માધુર્ય આવે છે, એ માધુર્ય આવે છે આખા વૃક્ષમાંથી કે નહીં? હા, યદિ એવું છે તો ફળ ખાઈને જે આનંદ મળે એ જ આનંદ આંબાના ઝાડના પાંદડા ખાઓ તો મળે? હા કે ના તો પાડો. મૂળ ખાઓ તો મળે, શાખા ખાઓ તો મળે, થડ ખાઓ તો મળે? બોલે ના મળે. તો બોલે આંબાના ઝાડમાંથી જ માધુર્ય ફળમાં આવે છે, તો જે આનંદ ફળ ખાઈને મળે એ શાખા ખાઈને કેમ ન મળે? ત્યારે નારદજી કે એમાં વિચારવાનું શું હોય? આખા વૃક્ષમાં રહેલો રસ જ્યારે એક જગ્યાએ ફળ રૂપે ભેગું થાય તો એમાં જે આનંદ હોય એ આનંદ વૃક્ષમાં ન મળે. તો સંત કુમારો કે એવી જ રીતે નારદજી આ વેદ વૃક્ષ છે અને એમાં લાગેલું ગલિત ફલ શ્રીમદ ભાગવતજી છે. તો આ ભાગવતજીમાં જે સુખ મળે એ સુખ અન્યત્ર ન મળે. અને બીજું દૃષ્ટાંત અહીંયા આપે છે દૂધનું અને માખણનું કે ઘીનું. જ્યારે ઘી બને તો શેમાંથી બને છે? જરા ભાવથી બોલો તો ખરા. હા, એટલે દૂધમાંથી સીધું આમ કાઢી લેવાનું? શું પ્રક્રિયા છે એની? દૂધમાંથી પહેલા શું બને? દહીં, પછી માખણ, પછી બીજું કોઈ? આ પદ્ધતિ ક્યાંની? બરોડાની કે ડભોઈની? આ પદ્ધતિ ક્યાંની હતી? બરોડા કે ડભોઈ? બરોડા. હવે કોઈ ડભોઈ વાળા ત્યાં કેવી રીતે બને છે? હા, મલોઈ, મલાઈ ને વલોઈ ને, અને એમાંથી માખણ કાઢવાનું. સરસ.
આ પદ્ધતિઓ આપણી પાસે આવી ગઈ અને આપણને એ પણ ખબર પડી ગઈ કે માખણ છે તો ક્યાં છે? બોલે દૂધની અંદર. બરાબર, દૂધની અંદર છે. હવે તમે સાંભળીને કદાચ ઘરે જાઓ અને જ્યાં રસોઈ કરવા ગયા, વઘાર કરવાનું હતું અને ડબ્બામાં જોયું કે ઘી તો છે નહીં. બોલે વાંધો નહીં, તિરુપતિ ગયા ત્યારે કથામાં સાંભળીને આવ્યા હતા કે ઘી બીજે ક્યાંય નહીં, દૂધમાં છે. હવે ભલે ઘી ઘરમાં નથી પણ દૂધની થેલી તો ફ્રીજમાં છે. હવે એનાથી વઘાર કરો તો વઘાર થાય ખરા? જે સુખ પેલા ઘીથી મળે એ કામ દૂધ કેમ ના કરી શકે? ત્યારે કહ્યું કે આ માખણ દૂધની અંદર રહેલું તો છે પણ એનું મંથન કરી એનું સાર અલગ કાઢવામાં આવે તો એ જે સુખ આપે એ સુખ દૂધ ના આપે. તો એમ વેદ દૂધ રૂપે છે અને એનું મંથન કરીને અલગ કાઢેલું નવનીત શ્રીમદ ભાગવત છે. અને માટે એ જે સુખ આપે એ સુખ અન્યત્ર ન મળે. એ બધા દૃષ્ટાંત આપ્યા અને નારદજીના સમજમાં વાત આવી ગઈ અને નારદજીએ કહ્યું જ્ઞાન યજ્ઞમ કરીષ્યામિ શુક શાસ્ત્ર કથોજ્વલમ ભક્તિ જ્ઞાન વિરાગ સ્થાપનાર્થ પ્રયત્ન. નારદજીએ સંકલ્પ કર્યો કે હવે હું શ્રીમદ ભાગવત કથાનું આયોજન ચોક્કસ કરીશ, પણ કૃપા કરીને બતાવો એ કથા હું ક્યાં કરું, કઈ જગ્યાએ કરું, કઈ રીતે કરું. ને ત્યારે કહ્યું ગંગા દ્વાર સમીપે તુ તટ આનંદ નામકમ, કે હરિદ્વારની પાસે ગંગાજીના જ તટ ઉપર એક આનંદ નામનું ઘાટ છે અને ત્યાં એવા અદ્ભુત વન છે, સુંદર રહેલા. ત્યાં સરોવરોમાં નીલા નીલા રંગના કમળ ખીલે છે અને એ કમળની સુગંધથી લુપ્ત થયેલા ભ્રમરો ગુંજારો કરતા કરતા ત્યાં આવી જાય છે. એવી ભૂમિ છે, મોટા મોટા ઋષિઓ ત્યાં તપ કરે છે અને એમના તપસ્યાથી એ ભૂમિનો પ્રભાવ એવો થઈ ગયો છે કે પરસ્પર વિરુદ્ધ સ્વભાવવાળા વાઘ અને હરણ પણ મિત્ર ભાવે ત્યાં રહે છે. અને એ જગ્યાએ આ ભાગવત કથાનું આયોજન કરો, નિશ્ચિત તમારો મનોરથ પૂરો થશે. ને જ્યારે નારદજીએ સંકલ્પ કર્યો કે હું ભાગવત કથાનું આયોજન કરીશ અને કહેવાય ત્રિલોકની અંદર હલ્લો મચી ગયો. દૂર દૂર લોકોને સૂચના મળી ગઈ કે આ ભાગવત કથા થવાની છે અને દૂર દૂરથી ભક્તો, સંતો, મહાત્માઓ, કોઈ હાથમાં ઝાંઝ લીધી, કોઈએ કરતાલ લીધી, કોઈએ મૃદંગ લીધી અને હરિનામનું કીર્તન કરતા કરતા ત્યાં આવી રહ્યા છે કે જ્યાં ભાગવત કથા થવા જઈ રહી છે. જેટલા તીર્થો છે એ તીર્થોએ પણ સાકાર રૂપ લીધું અને સાકાર રૂપ લઈને એ સ્થાનમાં આવવા લાગ્યા કે જ્યાં ભાગવત કથા થઈ રહી છે. જેટલી પવિત્ર નદીઓ છે એમણે પણ સ્ત્રીઓનું રૂપ લઈ એ સ્થાનમાં આવવા લાગી જ્યાં ભાગવતની કથા થઈ રહી છે. અને જેટલા વેદના મંત્રો છે એ પણ સાકાર રૂપ લઈ એ સ્થાનમાં આવવા લાગ્યા કે જ્યાં ભાગવતની કથા થઈ રહી છે. અને બધા સંકીર્તન કરતા કરતા કથા સ્થળે જઈ રહ્યા છે ને કહી રહ્યા છે કૃષ્ણ ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવા. ગોવિંદ હરે મુરારી હે નાથ નારાયણ વાસુદેવ હે નાથ નારાયણ
માર્કંડેય, દત્તાત્રેય, પીપલાદ, યોગેશ્વર વ્યાસ, પરાશર, છાયાશુગ, જાજલી, મોટા મોટા ઋષિ મુનિઓ આવી રહ્યા છે. એક તરફ વિરક્તોને બેસાડ્યા, એક તરફ વૈષ્ણવને બેસાડ્યા, એક તરફ સ્ત્રીઓને બેસાડી. અને જ્યારે સનત કુમાર વ્યાસ આસન પર વિરાજમાન થયા, નારદજીએ તિલક કર્યું, અબીલ ગુલાલ કુમકુમ ઉડવા લાગ્યું, જય હો ના ઘોષ થવા લાગ્યા. અને બધા મસ્ત થઈને ગાઈ રહ્યા છે, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. તથા ભાગવતસ્યાપि નિત્યમ ભવતિ યદ્ગૃહે તદ્ગૃહં તીર્થરૂપમ હિ નિવસ્તામ પાપનાશનમ. વર્ણન કરતા ભાગવતજીના મહિમાનું સમજાવતા કહે છે કે જે સ્થાન ઉપર શ્રીમદ ભાગવતજી આવીને વિરાજમાન થઈ જાય, એ સ્થાન કોઈ સાધારણ સ્થાન રહેતું નથી. એ તો એવું તીર્થ બની જાય છે કે જેનો આશ્રય કરવા માટે સકલ બ્રહ્માંડના બધા તીર્થો, બધા ઋષિઓ, બધી પવિત્ર નદીઓ, વેદના મંત્રો ત્યાં ઉપસ્થિત થઈ જાય છે. જ્યારે ભાગવતજી જે સ્થાન પર વિરાજમાન થાય, એ તો એવું મંદિર થઈ જાય કે જેનો આશ્રય કરવા માટે જગતના તીર્થોને પોતાનું સત્વ પાછું લેવા માટે ત્યાં આવવું પડે છે. અને કહેવાય છે કે આ ભાગવત શું છે? ન ગંગા ને ગયા કાશી પુષ્કરમ ને પ્રયાગકમ. હજારો વાર જઈને ગંગા સ્નાન કરીને આવ્યા, હજારો વાર જઈને પ્રયાગરાજમાં સ્નાન કરીને આવ્યા, તો પણ જે ફલ ન મળે એ ફલ શ્રીમદ ભાગવતની કથામાં ક્ષણ માટે બેસેલા જીવને પણ સહજ રીતે આપી દે એવી આ ભાગવતી કથા. કહેવાય કે આ ભાગવત શું છે? કોઈ અધમમાં અધમ વ્યક્તિ હોય, પાપીમાં પાપી વ્યક્તિ હોય, અને અંત સમયમાં ભાગવતનો એક શ્લોક, અરે અડધો શ્લોક, અરે અડધા શ્લોકનો પણ અડધો ભાગ યદિ શ્રવણ કરી લેશે તો એને લેવા માટે પણ સ્વયં દેવતાના દૂતો આવે છે. એને વિમાનમાં બેસાડી એનો જય જયકાર કરતા ભગવત ધામમાં લઈ જાય એવી આ શ્રીમદ ભાગવતની કથા. તો આવો એનું અવગાહન કરીએ. હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જ્યાં શ્રીમદ ભાગવતજીનો એવો મહિમા સાંભળ્યો, શૌનકજીના મનમાં પ્રશ્ન આવ્યો કે મોક્ષ આપવા વાળા તો દુનિયામાં ઘણા બધા સાધન છે, તો એમાં ભાગવતની જ મહિમા આટલી બધી કેમ? એવું ભાગવતમાં શું છે? હજારો વર્ષોથી કહેવાઈ રહ્યું છે, હજારો વર્ષોથી સંભળાઈ રહ્યું છે, પણ ન કહેનાર તૃપ્ત થયા છે, ન સાંભળનાર તૃપ્ત થયા છે. એવું ભાગવતમાં શું છે જે બીજા કોઈ સાધનમાં નથી? અને ત્યારે સૂતજીનું મુખ ગંભીર થયું અને એ દ્રશ્ય એમની આંખોની સામે આવી ગયું. એક તરફ ભગવાન દ્વારિકાધીશ ઊભા છે, જેના મનમાં સંકલ્પ થયો છે કે હવે મારે ભૂતલ ત્યાગ કરી સ્વધામ પધારવું છે. સામે ઉદ્ધવજી ઊભા છે, હાથો જોડેલા છે, આંખોમાંથી અશ્રુની ધારા વહી રહી છે. અને પ્રભુનું મન જાણી ઉદ્ધવજીએ પ્રભુને વિનંતી કરી, જો પ્રભુ આપ અમારા કલિકાલના જીવોને છોડીને ચાલ્યા ગયા તો કલિકાલ આવશે ત્યારે જીવ પ્રભુ કોના આધારે રહેશે? હે પ્રભુ આપ અમને છોડીને ન જાઓ, હે પ્રભુ આપ અમને મૂકીને ન જાઓ. કલિકાલના જીવોથી ન તો પ્રભુ કોઈ સાધન થશે, ન જપ થશે, ન વ્રત થશે, અને જો આપ જ નહીં હો તો પ્રભુ એમનું કોણ? હે પ્રભુ કૃપા કરો, કૃપા કરીને અમને છોડીને ન જાઓ. ને જ્યારે ઉદ્ધવજીએ વિનંતી કરી અને કરુણા વરુણા લે એવા પ્રભુના હૃદયમાં કલિકાલના જીવો માટે એટલી કરુણા ઉમરી, એટલી કરુણા ઉમરી કે યદિ હું એમને છોડીને ચાલ્યો ગયો તો એમનું કોણ? એ કોના આધારે જગતને તરશે? કોના આધારે સંસારના સાગરને તરશે? અને ભગવાનના હૃદયમાં કલિકાલના જીવો માટે એટલી કરુણા જાગી કે જે ભગવાન સ્વધામ પધારવા તૈયાર થયા હતા
એ ભગવાને એક તેજ પુંજનું સ્વરૂપ ધારણ કર્યું અને સ્વધામ પધારવાની જગ્યાએ એ તેજ પુંજનું સ્વરૂપ ધારણ કરી ભાગવત રૂપી સમુદ્રની અંદર સમાઈ ગયા. અને માટે આ ભાગવત કોઈ ગ્રંથ નહીં, કોઈ પુસ્તક નહીં, આ સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય સ્વરૂપ છે. તેને યમ વાંગમયી મૂર્તિ પ્રત્યક્ષ વર્તતે હરે સેવના શ્રવણાત પાઠાત દર્શનાત પાપનાશિની. યાની આ ભાગવત કોઈ ગ્રંથ નહીં, કોઈ પુસ્તક નહીં, આ સાક્ષાત શ્રીનાથજીનું સ્વરૂપ છે. તો આવો એનું દર્શન કરીએ. હે નાથ નારાયણ વાસુદેવા, સભી ગાઈએ. નારાયણ વાસુદેવા, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જ્યાં ભાગવતની કથા કહેવાતી હતી ત્યાં એક આશ્ચર્ય થયું. બોલે શું આશ્ચર્ય થયું? તો વર્ણન કરતા કહે છે, ભક્તિ સુતો તરુણો ગૃહીત્વા પ્રેમૈક રૂપા સહસા વિરાસિત શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી નાથેતી નામાને મોર વદંતી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જ્યાં ભાગવત કથા પ્રારંભ થઈ ત્યાં એક આશ્ચર્ય થયું. બોલે શું આશ્ચર્ય થયું? કે ભાગવતના અર્થોમાંથી યુવા થયેલા ભક્તિ મહારાની પોતાના બંને યુવા થયેલા પુત્ર જ્ઞાન અને વૈરાગ્યને લઈને પ્રગટ્યા અને કહેવા લાગ્યા, જો આ ભાગવત કથાનો કેવો પ્રભાવ કે આપણી અંદર રહેલી ભક્તિ, આપણા અંદર રહેલા જ્ઞાન અને વૈરાગ્યને પણ સદા યુવા કરી દે. એ આ કથા શ્રીમદ ભાગવત છે. હું અહીંયા આવી તો ગઈ છું, ભાગવત કથા હું પણ સાંભળવા માંગુ છું, પણ કૃપા કરીને બતાવો કે કથા હું ક્યાં બેસીને સાંભળું. ત્યારે કહ્યું કે હે ભક્તિ મહારાની, આપના બિરાજવા માટે એક સુંદર સ્થાન મારી પાસે છે, મારા ધ્યાનમાં છે. બોલે કયું? તો કહે કે હે ભક્તિ મહારાની, એવી કૃપા કરો, આપના બંને યુવા થયેલા પુત્ર જ્ઞાન અને વૈરાગ્યને લઈને ભાગવત કથાનું શ્રવણ કરવા આવેલા પ્રત્યેક વૈષ્ણવના હૃદયરૂપી સિંહાસનમાં વિરાજમાન થઈને કથાનું શ્રવણ કરો. અને જ્યાં ભક્તિ મહારાની આવી અને ભાગવતનું શ્રવણ કરી રહેલા બધા જ ભક્તોના હૃદયમાં વિરાજમાન થયા અને એવો પ્રેમનો સરોવર ઉમટ્યો, એવી પ્રેમની લહેરો ઉમટી, બધા મસ્ત થઈને ગાવા લાગ્યા. પણ જ્યારે ભક્તિ મહારાની હૃદયમાં આવ્યા ને, તો એમની પુકારમાં એવી તડપ આવી ગઈ, એવી તડપ આવી ગઈ કે એમની પુકાર સાંભળીને ભગવાન પણ વિવશ થયા અને પોતાનું ધામ છોડીને ભાગવત કથાનું શ્રવણ કરી રહેલા બધા ભક્તોના મધ્યમાં પ્રગટ થયા. અને જ્યાં સુંદર ઘુંઘરાલી લટો મુખ પર ઉડી રહી છે, એવું સુંદર પિતાંબર લહેરાઈ રહ્યું છે, અને એવા પ્રભુના દર્શન કર્યા તો બધાને ખાતરી તો થઈ ગઈ કે કદાચ બીજા સાધન કરીએ તો એ ભગવાન પાસે લઈ જાય, પણ આ ભાગવતનો આશ્રય કરીએ તો ભગવાનને આપણી પાસે લઈ આવે. એવું આ સાધન શ્રીમદ ભાગવત છે. અને ત્યારે જોયું કે ભગવાનને જે આપણી પાસે લઈ આવે એ ભાગવત. તો કૃપા કરીને બતાવો, ભાગવત કોને કોને પાવન કરે છે? જ્યારે આ પ્રશ્ન પૂછાયો તો વર્ણન કરતા કહે છે કે એવા ઘણા બધા અપરાધો છે કે જેના પ્રાયશ્ચિતનું વિધાન શાસ્ત્રોમાં છે, પણ એવા કેટલાક અપરાધો છે કે જેના પ્રાયશ્ચિતનું વિધાન શાસ્ત્રોમાં પણ નથી. એવા અપરાધોનું શમન પણ શ્રીમદ ભાગવત કથાથી થાય છે. પણ જાણતા હતા કે ખાલી એમને એમ વાત કહીએ તો આજના સમયમાં જલ્દી કોઈ માને
બહુ સરસ. અને એટલા માટે દૃષ્ટાંતના રૂપમાં ધુંધકારીનો પ્રસંગ સંભળાવે છે અને વર્ણન કરતા કહે છે, અત્ર તે કીર્તયિષ્યામ ઇતિહાસં પુરાતનમ યસ્ય શ્રવણમાત્રેણ પાપહાનિ પ્રજાયતે. અને દૃષ્ટાંત રૂપે વર્ણન કરતા કહે છે કે તમને હવે એવો ઇતિહાસ સંભળાવું છું, અને આ ઇતિહાસની વિશેષતા એવી છે કે સાંભળીએ આપણે તૃપ્તિ આપણા પિતૃઓને થાય. આ ઇતિહાસ એવો છે કે જાણતા અજાણતા પણ આ પ્રસંગ આપણે સાંભળીએ તો જાણતા અજાણતા થયેલા બધા પાપોનું શમન થવા લાગે. અને વર્ણન કરતા કહે કે બહુ પ્રાચીન સમયની વાત છે. બોલે ક્યાંની વાત છે? તો સ્થાનનું વર્ણન કરતા કહે, તુંગભદ્રા તટે પૂર્વમ ભૂતપત્તનમુત્તમમ યત્ર વર્ણાઃ સ્વધર્મેણ સત્ય સત્કર્મ તત્પરા. બહુ પ્રાચીન સમયની વાત છે. તુંગભદ્રા નદીના તટ પર એક સુંદર નગર આવેલું હતું, અને નગરમાં એક પવિત્ર બ્રાહ્મણ રહેતો જેનું નામ આત્મદેવ. એનું નામ શું હતું? આત્મદેવ. અને એના લગ્ન થયા ધુંધુલી સાથે. જો આ પ્રસંગ બહુ સમજવા જેવો છે. તુંગભદ્રા નદીનું તટ એટલે શું? બોલે તુંગ એટલે અધિક, અને ભદ્રા એટલે કલ્યાણ કરવા વાળું એવું નગર. તો અધિક કલ્યાણ કરવા વાળું નગર એ શું છે? બોલે આપણું માનવ શરીર. શું છે? બોલે તો ખરા. હા, આ માનવ શરીર. અને માનવ શરીર રૂપી એ નગરમાં એક બ્રાહ્મણ રહેતો, એનું નામ આત્મદેવ. તો એ આત્મદેવ કોણ? હા, બોલે તો ખરા. શરીર તો આત્મા. હા, એના લગ્ન થયા ધુંધુલી સાથે. અને ધુંધુલી એટલે કોણ? જો આત્મદેવ બહુ શાંત, બહુ પવિત્ર, બહુ વિદ્વાન, બહુ જ્ઞાની, પણ જેની સાથે લગ્ન થયા એ ધુંધુલીને હંમેશા પારકી પંચાયત કેવી રીતે કરવી, હંમેશા ગામની ખટપટ કરવી અને લોકોની ખટપટ કરવા ટેવાયેલી ધુંધુલી એટલે કોણ? બોલે બુદ્ધિ. કોણ? અને આત્માના લગ્ન જ્યારે બુદ્ધિ સાથે થયા, અને આત્મા બિચારો શાંત, અને આ બુદ્ધિ હંમેશા ખટપટ કરવા વાળી. અને જુઓ તો ખરા, આ આપણું માનવ શરીર છે ને, એને ઉત્તમ માનવામાં કેમ આવ્યું છે? શા માટે એને તુંગભદ્રા નદીનું તટ કહ્યું છે? શા માટે એને કલ્યાણ કરવા વાળું તટ કહ્યું છે? હું ઘણી વાર કહું કે જેમ ભગવાને જ્યારે મનુષ્યને બનાવ્યો ને ત્યારે માટીથી બનાવ્યો. આપણે કેના માટીનો દેહ છે? શેનાથી બનાવ્યો? માટીથી. અને જ્યારે દેવતાઓને બનાવ્યા તો શેનાથી બનાવ્યા? બોલે ચાંદીથી. જ્યારે દેવતાઓને ચાંદીથી બનાવ્યા અને મનુષ્યને માટીથી બનાવ્યો, અને પછી ભગવાન મનુષ્યને કહે, જો મનુષ્ય, મારું સૌથી ઉત્તમ સર્જન કોઈ હોય તો તું છે. મનુષ્ય કહેવા લાગ્યો, પ્રભુ જૂઠું ન બોલો, ખોટું ચઢાવશો નહીં. આપે અમને તો માટીથી બનાવ્યા, દેવતાઓને ચાંદીથી બનાવ્યા, તો પ્રભુ આપ જ બતાવો, માટી મોંઘી કે ચાંદી મોંઘી? બોલે મોંઘી તો ચાંદી કહેવાય. તો પછી એમ કેમ કહો છો કે મનુષ્ય તું મારું સૌથી ઉત્તમ સર્જન છે? માટી તો એમને મળે. ત્યારે ભગવાન કહે, મનુષ્ય, હું હમણાં પણ તને કહું છું કે મારું સૌથી ઉત્તમ સર્જન કોઈ હોય તો તું છે. બોલે કેમ? બોલે ભલે મેં દેવતાઓને ચાંદીથી બનાવ્યા, ભલે મનુષ્ય મેં તને માટીથી બનાવ્યો, પણ હે માટીથી બનેલા મનુષ્ય, એ માટીની અંદર સામર્થ છે કે એમાં જે પણ વાવો એ ઉગ્યા વિના રહેતું. સારું વાવીએ તો સારું ઉગે, અને ખોટું વાવીએ તો ખોટું ઉગે. તો આપણી પાસે ચોઈસ છે કે આપણે જે મેળવવું છે એ વાવતા રહેવાનું. પણ તકલીફ થાય છે એ કે જે મેળવવું છે એ જ વાવતા બધા ખબર જાણે છે. કારણ કે જુઓ,
આપણી અંદર બંને પ્રકારની વૃત્તિઓ છે. શું વાવીને શું ઉગાડવું એમાં આપણે સ્વતંત્ર છીએ. હું ઘણી વાર કહું ને કે આપણને લાગે કે દુનિયામાં ખાલી સારા સારા માણસો જ હોય, આ દુનિયામાં ક્યાંય કોઈ ખોટું ન હોય, તો એવું કોઈ પણ યુગમાં હતું કે આસુરી વૃત્તિ ન હોય? કોઈ યુગમાં હતું? પણ એક ચિંતકે બહુ સુંદર વાત કરી છે કે સતયુગમાં પણ સત્ય પણ હતું અને આસુરી વૃત્તિ બી હતી. ત્રેતા યુગની અંદર પણ સત્ય પણ હતું અને આસુરી પણ તત્વ હતું. દ્વાપરમાં પણ સાત્વિક વૃત્તિ પણ હતી અને આસુરી પણ હતી. અને કલયુગમાં એ છે. તો કોઈ યુગમાં નથી એવું નહોતું, પણ ફરક શું છે? સતયુગમાં જે લોકમાં, જે ભૂમિમાં સદવૃત્તિ હોય, તો સતયુગમાં આસુરી વૃત્તિ કોઈ બીજા લોકમાંથી આવતી. સદવૃત્તિ અને અસદવૃત્તિ બંને હાજર હતા, પણ અલગ અલગ લોકમાં. જ્યારે ત્રેતા આવ્યું તો ત્રેતામાં સદવૃત્તિ અને અસદવૃત્તિ એક જ લોકમાં. ભગવાન રામ પણ છે અને રાવણ પણ છે. સતયુગમાં અલગ અલગ લોકમાં, ત્રેતા યુગમાં એક જ લોકમાં સદવૃત્તિ અને અસદવૃત્તિ. દ્વાપર આવ્યું તો દ્વાપરમાં એક જ પરિવારમાં સદવૃત્તિ અને અસદવૃત્તિ, પાંડવો અને કૌરવો. અને જ્યારે કલયુગ આવ્યું તો કલયુગમાં સદવૃત્તિ અને અસદવૃત્તિ એ પ્રત્યેક મનુષ્યની અંદર, પ્રત્યેક મનુષ્યની અંદર આ બંને વૃત્તિ રહેલી છે. અને આપણા ઉપર છે કે આપણે કઈ વૃત્તિને જગાવી છે. તો જ્યારે આત્મદેવના લગ્ન ધુંધુલી સાથે થયા, પણ જેમ ભગવાન દરેકને દરેક વસ્તુ આપતા નથી, ઘરમાં સંતતિ નથી અને સંતતિ ન હોવાની પીડા એક દિવસ આત્મદેવને એટલી બધી પ્રબળ થઈ, મનમાં વૈરાગ્ય જાગ્યો કે આવું જીવન લઈને શું કરું? મનમાં ગ્લાનિ થઈ, એના કરતા તો પોતાના દેહને સમાપ્ત કરી દઉં એમ વિચાર કરીને સરોવર પાસે મરવા માટે આવ્યો. પણ જ્યાં આત્મહત્યા કરવા જાય બીક પણ લાગી. જ્ઞાની છે, એમને મરીશ તો દુર્ગતિ થશે. ત્યાં સામે જોયું કે કોઈ યતિ આવ્યા. વિચાર આવ્યો એમને મરીશ તો દુર્ગતિ થશે, પણ કોઈ સંતના આશીર્વાદ લઈ લઈશ તો મારી દુર્ગતિ નહીં થાય. અને આશીર્વાદ લેવા માટે ગયા અને જ્યાં વંદન કર્યા, યતિએ પૂછ્યું, ભાઈ કેમ છે? આટલું પૂછ્યું અને ધ્રુસકે આત્મદેવ રડવા લાગ્યો. અરે દુર્ભાગ્યની શું વાત કરું, મારા ઘરમાં કોઈ સંતતિ તો નથી. અરે મારા ઘરના આંગણામાં જે વૃક્ષો છે એમાં પણ ન ફૂલ આવે છે ન ફળ આવે છે. અરે જે ફળ બહારથી લઈને આવું એ પણ બગડી જાય છે. આવા જીવનથી હું ત્રસ્ત થઈ ગયો છું. આપ તો સંત છો, ચાહો તો જે ચાહો કરી શકો. હું આપને વિનંતી કરું છું, ચાહે તો મને સંતાન આપો અને યા પછી હું હમણાં જ જલમાં કૂદીને મરી જઈશ અને બ્રહ્મ હત્યા પણ આપના માથે લાગશે. સંત કહેવા લાગ્યા, આત્મદેવ તું એટલા માટે મરવા માંગે છે કે તારે કોઈ સંતાન નથી અને તને એવું લાગે છે કે સંતાન મળશે તો તું સુખી થઈ જઈશ. કે હા, મને જરૂર લાગે છે કે સંતાન મળશે, સુખી થઈ જઈશ. ત્યારે યતિએ કહ્યું કે જો આત્મદેવ, હમણાં હું પૃથ્વીનું પરિભ્રમણ કરતો કરતો આવું છું. તું એટલા માટે રડી રહ્યો છે કે તારે કોઈ સંતાન નથી અને હું એવા ઘણા બધા લોકોને ઓળખું છું કે જે સંતાનોને કારણે દુખી છે. જો સંતાનમાં જ સુખ હોય તો સંતાન વાળો ક્યારે દુખી થવો ના જોઈએ. અને માટે પ્રભુએ જે વસ્તુ તને નથી આપી એને ભગવદ ઈચ્છા માનીને, પ્રભુને જ તારા સંતાન માનીને પ્રભુની સેવા કરી જીવન નિર્વાહ કર. પણ આત્મદેવ માનતો નથી. એ કહે કે ના, મને સંતાન મળે તો મને બાળકોથી ભર્યું પૂર્યું ઘર જોઈએ છે. મને એવા આશીર્વાદ આપો કે મારા ઘરમાં પણ સંતતિ થાય. યતિએ કહ્યું કે જો આત્મદેવ, જે વસ્તુ તું મારાથી માંગી રહ્યો છે ને, પહેલા મારે એ જોવું પડશે કે વિધાતાએ તારા ભાગ્યમાં લખ્યું છે કે નહીં. આ સગા જગતનો રીત શું છે, જગતની રીતિ શું છે? યદી આપણા ભાગમાં ન આવ્યું હોય પણ ભાગ્યમાં લખ્યું હોય ને, તો ગમે ત્યાંથી પણ મળ્યા વિના રહે નહીં. કદાચ ભાગમાં આવી ગયું હોય પણ ભાગ્યમાં ન હોય તો મળેલી વસ્તુ પણ ભોગવી ન શકો. ઘણા એવા પરિવાર છે, કર્મોથી કહેવાય કે સારા ઘરમાં જન્મ મળી ગયો છે, પણ ઘણા એવા બહેનો હોય, ઘણા એને કહેતા હોય
કે ઘરમાં 5 ગાડી છે, પણ મારે જ્યારે જવાનું હોય એ ટાઈમે કોઈ ગાડી લઈ ગયું હોય, મારે તો રિક્ષામાં પકડી જવું પડે. કહેવાય ને કે ભાગ્યમાં લખ્યું હોય તો ગમે ત્યાંથી તમને મળ્યા વિના ન રહે, પણ ભાગ્યમાં નથી તો મળેલી વસ્તુ પણ ભોગવી ન શકાય. પણ આત્મદેવ કહે કે ના, મારે તો વસ્તુ જોઈએ છે. તારી યતિ કહે કે જો આત્મદેવ, હું તારા મસ્તકની રેખાઓને જોઈ રહ્યો છું, અને તારા મસ્તકની રેખામાં લખ્યું છે કે આ જન્મ તો શું, આવનાર 7 જન્મો સુધી તારે કોઈ સંતાનનો યોગ નથી. અને વિધાતાએ જે વસ્તુ તારા ભાગ્યમાં નથી લખી, તું લડી ઝઘડીને લઈ પણ લઈશ, એ તને સુખ ક્યારે નહીં આપી શકે. પણ આત્મદેવે કહ્યું કંઈ પણ થાય, મારે તો બાળક જોઈએ જ છે. ને ત્યારે યતિને લાગ્યું જે સમજાવાથી ન માને ને છેલ્લે ઠોકર ખાઈને જ માને. અને ત્યારે ફળ લીધું, ફળમાં આંખો બંધ કરી કોઈ દિવ્ય આત્માનું આવાહન કર્યું અને ફળ આપીને કહું, જા આ તારી પત્નીને ખવડાવજે અને કહેજે કે 1 વર્ષ પર્યંત સત્ય તપ દયા અને દાનનું પાલન કરે, એક સમય ભોજન કરે, તો 1 વર્ષ પછી તમારે ત્યાં તેજસ્વી પુત્રનો જન્મ થશે. આત્મદેવ પ્રસન્ન થઈ ગયા, ભાગતા ભાગતા ઘરે આવ્યા, ધુંધુલીને બધી વાત કરી, ફળ આપ્યું, પોતે ચાલ્યા ગયા. અને આપણા આચાર્યો કહે સૌથી મોટી ભૂલ આત્મદેવે શું કરી? સંતે કહ્યું હતું કે ફળ પત્નીને ખવડાવજે, પણ ખવડાયું નહીં, હાથમાં આપી ભરોસો કરીને ચાલ્યો ગયો. અને આપણા આચાર્યો કહે કે જ્યારે પણ આ આત્મા બુદ્ધિ ઉપર ભરોસો કરે છે ત્યારે ત્યારે બુદ્ધિ એની સાથે છલ કરે છે. આત્મા આપીને ચાલ્યા તો ગયા, અને ધુંધલી વિચાર કરવા લાગી, આ ખબર નહીં ક્યાંથી ફળ લઈને આવ્યા હશે. હવે સંત પણ સાચા હોય ખોટા હોય કોને ખબર? ચલો માની લો સાચા હોય, અને કદાચ હું ગર્ભવતી થઈ ગઈ, અને કદાચ આ ગામમાં ડાકુએ આક્રમણ કર્યું, બધા તો ભાગી જશે, હું કેવી રીતે જઈશ? ચલો કદાચ હું ગર્ભવતી થઈ ગઈ તો મારે મૃત્યુ તુલ્ય પ્રસવ પીડા ભોગવી પણ પડશે. મારે બાળક તો જોઈએ છે, પણ પ્રસવની પીડા ભોગવી નથી. જો આ લક્ષણ છે બુદ્ધિનું, બોલે શું? એને ફળ તો જોઈએ છે પણ પીડા જોઈતી. આ બુદ્ધિનો સ્વભાવ, એને બધું શોર્ટકટ જોઈએ અને રેડીમેડ જોઈએ. અને વિચાર કરતી હતી શું કરું, ત્યાં જ એની બહેન આવી, ચિંતિત જોઈ, બોલે કેમ ચિંતા કરે છે? બોલે શું કરું, આ મારા પતિ ક્યાંકથી ફળ લઈ આવ્યા છે, અને કહું કે આ ફળ ખાઈશ તારે ગર્ભ રહેશે, પણ મારે બાળક તો જોઈએ છે પણ પ્રસવની પીડા ભોગવી નથી. કોઈક તો ઉપાય હશે કે બાળક મળી જાય ને પીડા ભોગવી ના પડે. એની બહેન કે એક ઉપાય છે. બોલે શું? બોલે તારી પાસે ખાવાનું બહુ છે પણ ખાનાર કોઈ નથી, મારા ઘરમાં ખાવાવાળા બહુ છે પણ ખાવાનું નથી, અને આજે જ મને ખબર પડી છે કે હું ગર્ભવતી છું, અને એ વાત મેં મારા પતિને પણ નથી કરી. એવું કર, તું તારા પિહર રહેવા ચાલી જા, અને ત્યાં જઈને પતિને સંદેશ મોકલજે કે તને વૈદ્ય કહ્યું છે કે તું ગર્ભવતી છે અને પ્રવાસ કરવાની ના પાડી છે, અને 8 મહિના સુધી ગર્ભવતી હોવાનો ઢોંગ કરજે. જ્યારે મારે બાળક થશે એ બાળક હું તને આપી દઈશ, અને તું એના બદલામાં મને દ્રવ્ય આપી દેજે. અને આ ઉપાય ધુંધુલીને બહુ ગમી ગયો. શોર્ટકટ આવું ક્યાં મળે, જેમાં પીડા ભોગવી નહીં પડે અને રેડીમેડ ફળ મળી જશે. તો આ ફળનું શું કરવું? બોલે આંગણામાં જે ગાય ઊભી છે એને ખવડાવી દો, તો પેલા સંતની પરીક્ષા પણ થઈ જાય. આંગણામાં ઊભેલી ગાયને ફળ ખવડાવ્યું, પોતે ચાલી ગઈ પિહર રહેવા માટે, અને પતિને સંદેશ મોકલી દીધો કે પોતે ગર્ભવતી છે અને વૈદ્ય પ્રવાસ કરવાની ના પાડી છે. અને 8-9 મહિના પછી કે જ્યારે એની બહેનને દીકરો થયો, દીકરો લઈ ધુંધલીના ખોળામાં મૂક્યો કે આજથી આ દીકરો તારો. એના બદલામાં દ્રવ્ય લઈ લીધું, ને જ્યારે દીકરો લઈને પોતે પોતાના સાસરે આવી, આત્મદેવે ભવ્ય સ્વાગત કર્યું કે આજે મારે ઘેર મારો પુત્ર આવ્યો છે, નામકરણ કરવાનું હતું. બોલે એનું નામ શું રાખીએ? કોઈ કહે ગોવિંદ રાખીએ, કોઈ કહે આ રાખીએ. ધુંધલી કે આવા બધા નામ નથી રાખવા, આ મારો દીકરો છે તો એવું નામ રાખીશ કે કોઈ પણ આનું નામ લે ખબર પડી જાય કે આ મારો દીકરો છે. બોલે શું નામ રાખીએ? તો ધુંધલી કે હું ધુંધલી તો મારા દીકરાનું નામ ધુંધકારી રાખીશ. ધુંધકારી નામ પડ્યું. અને બરાબર થોડા સમય પછી જ આંગણામાં ઊભેલી ગાય કે જેણે ફળ ખાધું હતું, એને પણ એક એવો બાળક થયું કે જેનું આખું શરીર વાછરડાનું, મનુષ્યનું કાન ગાય જેવા, માટે નામ પડ્યું ગૌકર્ણ.
એવું બાળક મનુષ્ય શરીર અને કાન ગાય જેવા અને નામ ગોકર્ણજી પડ્યું. બંને બાળક મોટા થવા લાગ્યા. ધુંધકારી તો બહુ દુરાચારી થયો, અનાચારી થયો, પણ ગોકર્ણજી મહારાજ ખૂબ જ્ઞાની, બહુ સારા વિદ્વાન થયા. પણ ધુંધકારીના લક્ષણો જોઈને ગોકર્ણજીને લાગ્યું કે જો જોડે રહીશ તો દુસ્સંગ લાગશે. પોતે તીર્થ કરવા ચાલ્યા ગયા. અને અહીંયા ધુંધકારી નાની નાની વસ્તુઓ માટે હવે ઘરમાં કલહ કરવા લાગ્યો. અને એકવાર જ્યારે પિતાએ રોકવાનો પ્રયત્ન કર્યો, એણે પિતા ઉપર પણ હાથ ઉપાડ્યો. અને જ્યાં પિતા ઉપર હાથ ઉપાડ્યો અને આજે આત્મદેવની આંખોમાં આંસુ આવી ગયા કે આટલા આટલા જપ કર્યા, તપ કર્યા, વ્રત કર્યા એટલા માટે કે એવો બાળક આવશે કે જે અમારા ઘડપણની લાઠી બનશે. પણ આણે તો મારી લાઠી છીનવી લીધી. અને જ્યારે જીવનની અમુક અવસ્થા એવી હોય કે બારવાળા કોઈ પણ પ્રહાર કરે ને માણસ સહન કરી લે, પણ જ્યારે કોઈ પોતાનું હોય, પોતાનું નિકટનું હોય ને જ્યારે એનો પ્રહાર થાય ને એ પ્રહાર સહન કરવું બહુ આકરું થઈ જાય. અને આજે આત્મદેવની આંખોમાંથી અશ્રુ આવી રહ્યા છે. અને ત્યાં જ ગોકર્ણજી મહારાજ આવ્યા. અને ગોકર્ણજી મહારાજે આવીને કહ્યું કે પિતાજી, હવે આ સમય આવી ગયો છે, સમજીને ઘર છોડી દો. અને ઘર નહીં છોડો તો પછી કાલ ઘર છોડાવશે. આત્મદેવ વિચાર કરવા લાગ્યા કે ઘર છોડીને હું ક્યાં જાઉં? ગોકર્ણજી મહારાજે કહ્યું, ઘર છોડીને જવું છે તો વનમાં જાઓ. અને ત્યારે આત્મદેવે પૂછ્યું કે વનમાં જાઉં તો વનમાં જઈને હું કરું શું? અને બહુ સુંદર શ્લોક આપણે સંક્ષિપ્તમાં સમજી લઈએ. અહીંયા ગોકર્ણજી મહારાજ આત્મદેવને કહી રહ્યા છે કે જો પિતાજી વનમાં જાઓ ને તો વનમાં જઈને આટલું કરજો અને આવી રીતે રહેજો. બોલે કેમ? હવે આત્મદેવ કોણ છે? અહીંયા બેસેલો પ્રત્યેક વ્યક્તિ એ આત્મદેવ છે. અને આત્મદેવ ખાલી વનમાં જઈ રહ્યા છે એવું નથી. આપણે બધાએ પણ વનમાં ઈચ્છા હોય કે ન હોય પણ આવું જ. જ્યાં 50 પૂરા થાય શું આવે? 51, 52, 53. જ્યાં 50 પૂરા થાય અને વનમાં પ્રવેશ થઈ જાય. અને વનમાં પ્રવેશ થઈ જાય અને જો વનમાં જઈને રહેતા ન આવડે તો જીવનમાં ઝેર ઘોળાવે. અને એટલા માટે કહ્યું કે જો પિતાજી વનમાં જાઓ તો આવી રીતે રહેજો. બોલે કેવી રીતે? તો વર્ણન કરતા ગોકર્ણજી મહારાજ કહે, ધર્મં ભજસ્વ સતતમ त्यज लोक धर्म सेवस्व साधु पुरुषा जहि काम तृष्णा अन्यस्य दोष गुण चिंतन सुमुक्त्वा सेवा कथा रसमहो नितराम पिबत्वम. અને ગોકર્ણજી મહારાજ પિતાજીને ઉપદેશ આપે છે કે જ્યારે પિતાજી આ વનમાં જાઓ તો વનમાં જઈને આવી રીતે રહેજો. ધર્મ ભજસ્વ સતમ ત્યજ લોક ધર્માન. અધિકથી અધિક સમય આપનું ધર્મ કાર્યોમાં વ્યતીત કરજો, લૌકિક ઈચ્છાઓનો ત્યાગ કરી. અને આ શ્લોકનો એક સાધારણ અર્થ આપણે સમજીએ તો કહેવાય આ જીવનમાં આનંદિત કોણ રહી શકે, આ જીવનમાં પ્રસન્ન કોણ રહી શકે જે આ 4 વસ્તુને ધ્યાનમાં રાખે. બોલે કઈ 4 વસ્તુ? બોલે આંખોમાં વિકાર નહીં, મનમાં ધિક્કાર નહીં, અંતરમાં અંધકાર નહીં અને જીભમાં તિરસ્કાર નહીં. બસ આ 4 વસ્તુ સચવાઈ જાય ને તો જીવન બહુ સુંદર થઈ જાય. સૌથી પહેલું આંખોમાં વિકાર નહીં, આંખોમાં વિકાર નહીં. બીજું મનમાં કોઈના માટે પણ ધિક્કાર નહીં. ત્રીજું અંતરમાં અંધકાર નહીં. જેમ જેમ ઉંમર વધે જોડે જોડે પણ સમજણ પણ વધવી જોઈએ અને દરેક વસ્તુને સ્વીકારતા થઈએ. જે વ્યક્તિ જેવો છે એમાં કાંઈ ચેન્જ થવાનો અને લોકોને બદલવાની આપણી એવી ટેવ હોય છે ને એમાં આપણે હેરાન થઈ જઈએ છીએ. અને એટલા માટે જીભમાં તિરસ્કાર નહીં. અને જીભમાં તિરસ્કાર ન હોય તો આ જીવન પણ મંગલ બની જાય. અને હું હંમેશા કહેતો હોઉં છું કે માણસને દુખી એના વ્યવહારની સાથે સાથે એની વાણી પણ કરે છે કે નહીં?
હા કે ના તો પાડો. આ વાણીમાં પ્રભુએ એવું સામર્થ્ય આપ્યું છે, બે પાઇપલાઇન ગોઠવીને આપી છે, એક અમૃતની અને એક વિષની. ચાહો તો જીવનમાં મંગલ પણ કરી શકો, ચાહો તો નવા સંબંધો પણ જોડી શકો, અને જોડે વિષ પણ છે. અને એવું વિષ છે કે વર્ષો જૂના સંબંધો એક ક્ષણમાં તોડી પણ શકો. અને વાણી અને આ સામગ્રી આપણે કહીને બંનેમાં ફરક શું હોય? જે રસોઈ કરતો હોય ને, તો આ શબ્દો પણ, આપણી વાણી પણ એક પ્રકારની રસોઈ છે. બધા શબ્દો ઇન્ગ્રીડિયન્ટ છે. જેમ રસોઈ કરવા તમે રસોડામાં જાઓ અને બધા મસાલાના ડબ્બા ભરેલા હોય કે ના હોય? હા કે ના તો પાડો. પણ આપણને ખબર હોય છે ને, કોને કેટલું તીખું ફાવે, કોને કેટલું ગળ્યું ફાવે, ખબર હોય છે કે નહીં? તો જેના માટે તમે પીરસતા હો, એ જેટલું સહન કરી શકે એટલું મરચું નાખો છો, એને જેટલું ગમે એટલું ગળપણ રાખો છો. પણ રસોઈમાં ધ્યાન રાખીએ છીએ, પણ વાણીમાં ધ્યાન રાખતા. કોને કેટલું સહન થાય ખબર હોય છે, તો પણ એક્સ્ટ્રા મરચું વાણીમાં નંખાઈ જાય છે કે નહીં? હંમેશા મીઠાશ ભૂલાઈ જાય છે કે નહીં? તો જેને આ શબ્દોના ઇન્ગ્રેડિયન્ટ્સ પણ કેટલું કેટલું ક્યારે ક્યારે ઉપયોગ કરવું. જુઓ, જેવી રીતે તમે પહેલી વાર કંઈક નવી રસોઈ બનાવો છો ને, અને ઘરમાં કોઈને આપતા પહેલા ચાખી લો છો કે આ આપવા જેવી છે કે નહીં, તો એવી જ રીતે શબ્દો પણ જ્યારે કોઈના માટે ઉપયોગ કરો ને, તો એ શબ્દોને પણ ચાખી લેવાના. જો પોતાને ન ભાવે તો બીજાને આપવાના, પણ અપાઈ એટલે દુખી. બહુ સરસ. અને જ્યારે આ ઉપદેશ આપ્યો, ગોકર્ણજી મહારાજ આવ્યા વનમાં, અને આત્મદેવ વનમાં ગયા, અને વનમાં જઈને 10 સ્કંદના પાઠ કરી એમણે પોતાનું કલ્યાણ કર્યું. અહીંયા ઘરમાં કોઈ ન રહ્યું, અને ધુંધલી પણ ત્રસ્ત થઈને કૂવામાં કૂદીને પોતાના દેહને સમાપ્ત કર્યું. અને હવે ધુંધકારી પેલી 5 વારાંગનાઓના ચક્કરમાં પડ્યો. અને 5 વારાંગનાઓ કોણ? બોલે ઇન્દ્રિયોના વિષય, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. અને એમને પસંદ કરવા માટે ચોરીઓ કરવા લાગ્યો. એકવાર રાજાના ઘરમાં ચોરી કરી અને દ્રવ્યના ઢગલા કરી દીધા. પેલી વારાંગનાઓ કે આટલું દ્રવ્ય ક્યાંથી લાવ્યા? બોલે આજે રાજાના ઘરમાં ચોરી કરી. અને વારાંગનાઓ વિચાર કરે, પહેલા તો ગામમાં ચોરીઓ કરતો, હવે રાજાના ઘરમાં ચોરી કરી, આજ નહીં તો કાલે આ પકડાશે જરૂર. અને આ પકડાયો તો અમે પણ બચીશું નહીં, તો શું કરીએ? બોલે એવું કરી, આ સૂતો હોય ત્યારે એને મારી દઈએ, અને એનું દ્રવ્ય બધું આપણે લઈ લઈએ. જો આ ઇન્દ્રિયોના વિષય, જે વાણીને, જે આ રસનાને પ્રસન્ન કરવા માટે એ જે માંગે આપણે આપીએ, આંખો જે માંગે એને એ આપીએ, કાન જે માંગે એને એ આપીએ, અને છેલ્લી ઘડીએ આ ઇન્દ્રિયો જ આપણને મારે છે કે નહીં? આ ઇન્દ્રિયો સાથ છોડીને ચાલી જાય છે કે નહીં? અને એવું જ થયું. વિચાર કર્યો આપણે આને મારી દઈએ અને આ દ્રવ્ય લઈ લઈએ. ધુંધકારી સૂતો હતો, આવીને એના ગળામાં ફાંસો નાખ્યો. પ્રાણ ન નીકળ્યા ત્યારે જળતા અંગારા લઈને ધુંધકારીના મુખમાં નાખ્યા. અને આવી મૃત્યુ થઈ. અને અડધી બળેલી લાશને ત્યાં જ ઘરની પાસે ખાડો ખોદીને દાટી દીધી. કોઈ ક્રિયા પણ ન થઈ. અને એને કારણે ભયંકર પ્રેત બનીને ધુંધકારી ત્યાં ફરવા લાગ્યો. ગોકર્ણજી મહારાજ તીર્થ કરવા ગયા હતા. જ્યારે મૃત્યુના સમાચાર મળ્યા, ગયાજીમાં જઈને એમણે શ્રાદ્ધ કર્યું કે ગમે તેવો દુર્ગત જીવ હોય એનો ઉદ્ધાર થાય. અને ગયા શ્રાદ્ધ કરીને પાછા આવ્યા. ધુંધકારી પ્રેત રૂપે દેખાયો અને જલ અભિમંત્રિત કરીને વાણી આપી. ત્યારે ધુંધકારીએ કહ્યું કે હું બહુ ત્રસ્ત છું, હું બહુ પીડા ભોગવી રહ્યો છું, કેમ કરીને મારો ઉદ્ધાર કરો. ગોકર્ણજીએ કહ્યું કે મેં તારા માટે ગયાજીમાં જઈને શ્રાદ્ધ કર્યું. અને ત્યારે ધુંધકારી કહે કે મારા કર્મો એવા કઠોર છે કે એક તો શું 100 ગયા શ્રાદ્ધ કરવામાં આવે તો પણ મારો ઉદ્ધાર ન થાય. ગોકર્ણજી વિચારે 100 ગયા શ્રાદ્ધથી જેનો ઉદ્ધાર ન થાય, હવે એનો ઉદ્ધાર થાય તો કઈ રીતે થાય? હું તો નથી જાણતો, સૂર્યનારાયણને પૂછીશ. ને ત્યારે સૂર્યનારાયણે કહ્યું કે જો કોઈ એવો અધમ હોય કે જેનો ઉદ્ધાર 100 ગયા શ્રાદ્ધથી પણ ન થાય, એનો ઉદ્ધાર પણ શ્રીમદ ભાગવત કથાથી થઈ શકે છે. તમે ભાગવત કથાનું આયોજન કરો. અને ભાગવત કથાનું આયોજન થયું. ધુંધકારી પણ આવ્યો. 7 વાંસનું વાંસ હતું, અને 7 ગાંઠવાળા વાંસની અંદર આવીને
ધુંધકારી પ્રવિષ્ટ કરી ગયો. આશ્ચર્ય થતું. પ્રથમ દિવસની કથાનો વિરામ થાય, પહેલી ગાંઠ ફૂટે, બીજા દિવસે બીજી ગાંઠ ફૂટી, સાતમા દિવસે સાતે ગાંઠો ફૂટી અને દિવ્ય દેહ ધારણ કરીને ધુંધકારી પ્રગટ્યો. કારણ કે ધુંધકારી પ્રેત રૂપે વસ્યો તો ક્યાં? બોલે વાંસમાં. કારણ કે વાંસ પ્રતીક છે વાસનાનું, અને વાસનાની સાત ગાંઠો, ઘરમાં આશક્તિ, દેહમાં આશક્તિ, વ્યવસાયમાં આશક્તિ. અને ગીતાકાર કહે છે કે માણસ એક જન્મથી બીજા જન્મે, બીજાથી ત્રીજા જન્મે જાય છે જ પોતાની વાસનાને કારણે. અને ધુંધકારી ત્યાં હતો અને દિવ્ય દેહ ધારણ કરીને જ્યારે દેવદૂતો આવ્યા, ગોકર્ણજીએ કહ્યું કથા તો અહીંયા બેસેલા બધાએ સાંભળી છે, પણ વિમાન ખાલી ધુંધકારી માટે કેમ આવ્યું? ત્યારે દેવદૂતોએ કહ્યું બધાએ સાંભળી તો છે, પણ જેવી ધુંધકારીએ સાંભળી એવી કોઈએ સાંભળી નથી. આમણે શ્રવણ પણ કર્યું, મનન પણ કર્યું, નિધિધ્યાસન પણ કર્યું, માટે જેવું ફળ આને મળ્યું એવું કોઈને ન મળ્યું. પણ પુનઃ શ્રાવણ મહિનામાં આપ ભાગવતનું આયોજન કરો, બધાની ઉપર કૃપા થશે. પુનઃ શ્રાવણ માસ આવ્યો, પુનઃ ભાગવતનું આયોજન થયું. અને હવે ધુંધકારીના માટે તો ભગવાનના દૂતો આવ્યા હતા, પણ ગોકર્ણજી મહારાજ માટે તો ભગવાન સ્વયં પોતાનું વિમાન લઈને આવ્યા અને ધુંધકારીને હૃદયથી, ગોકર્ણજીને હૃદયથી લગાવી પોતાની જેમ ચતુર્ભુજ કરી અને બધાને પોતાના ધામમાં લઈ ગયા. અને આ મહાત્મને સંક્ષિપ્તમાં અહીંયા જ શ્રવણ કરી અને આપણે ભાગવતજીના પ્રથમ સ્કંદના પ્રથમ અધ્યાયની અંદર પ્રવેશ કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ ભાગવતનું દર્શન આપણે કરીએ. 12 સ્કંદ, 335 અધ્યાય. હું કાયમ જ્યારે ભાગવતનો પરિચય આપતો હોઉં ને ત્યારે એક ફોન નંબર પણ આપતો હોઉં છું. બોલે કેમ? કારણ કે આ જગતમાં કોઈએ સંશોધન કર્યું છે કે આ જગતમાં જલ્દી કોઈને યાદ રહે તો શું યાદ રહે? બોલે લોકોના ફોન નંબર. શું યાદ રહે? તો પ્રભુનો એક હોટલાઇન નંબર તમને આપી દો, હા કે ના તો પાડો. અને હોટલાઇન નંબર એવો છે કે ક્યારે પણ લાઈન બિઝી નહીં મળે, અને જ્યારે પણ કોલ કરશો કોલ રિસીવ થશે. તો એ હોટલાઇન નંબર શું છે? બોલે 1233-518. 1233-518. કયો નંબર છે? 1233. તો કેવો યાદ રહી ગયો? આ ફોન નંબર તરત યાદ રહી જાય. તો તમને લાગશે કે ખાલી ફોન નંબર તો આપ્યો, હવે ત્યાં એસટીડી ચાલતું હોય કે આઈએસડી ચાલતું હોય ગોલોકધામમાં, એ તો આપણને ખબર નથી. તો એનું કે કોડ નંબર તો આપ્યો નહીં. બોલે કોડ નંબર એ છે. બોલે શું? બોલે 576. કયો કોડ નંબર છે? આ શું છે? ફોન નંબર અને કોડ નંબર. આ શ્રીમદ ભાગવતનો પરિચય. એ નંબર શું હતો? બોલે 1233-518. સૌથી પહેલા 12 એટલે ભાગવતમાં 12 સ્કંધો, 335 ભાગવતજીમાં 335 અધ્યાય, 18 એટલે ભાગવતજીમાં 18,000 શ્લોક, અને 576 એટલે ભાગવતજીમાં 5,76,000 અક્ષરો. આ આખા ભાગવતજીનો પરિચય. અને એમાં પ્રથમ સ્કંદ એટલે અધિકાર લીલા, અને અધિકાર એટલે જીવની પાત્રતા. અને મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે આ ભાગવત શું છે? આ ભાગવતના 12 સ્કંધો એટલે અમારા શ્રીનાથજી બાબાના 12 અંગો છે. અને આ ભાગવત શું છે? ઠાકોરજીના ચરણારવિંદથી લઈને પ્રભુના મુખારવિંદ સુધીની યાત્રા એટલે આ ભાગવતી યાત્રા છે. હવે જુઓ, જ્યાં સુધી શ્રીનાથજીના સ્વરૂપને આપણા હૃદયમાં ધારણ ન કરીએ તો આ ભાગવતમાં પ્રવેશ કેવી રીતે થાય? અને એક અંગ મહાપ્રભુજી પણ આજ્ઞા કરે ને કે જ્યારે ભાગવતજીના એક સ્કંદને હું જોઉં, મને શ્રીનાથજી બાબાના એક અંગના દર્શન થાય. અને જ્યારે શ્રીનાથજીના શૃંગાર ધરું તો એક શ્રીનાથજીના અંગમાં મને ભાગવતજીના એક સ્કંદના દર્શન થાય. તો આવો એ જ શ્રીનાથજીના સ્વરૂપને પહેલા હૃદયમાં પધરાવીએ. એ શ્રીનાથજીનું સ્વરૂપ કેવું છે જેનું વર્ણન કરતા આપણા ભગવતો કહે. કોટી કલ્પનું મેલું થયું મન, એક
પલકમાં ધોયું શ્રીનાથજીનું વદન કમળ જોયું શ્રીનાથજીનું વદન કમળ જોયું કોટી કલ્પનું મેલું થયું મન કોટી કલ્પનું મેલું થયું મન એક પલકમાં ધોયું શ્રીનાથજીનું વદન કમળ જોયું શ્રીનાથજી સभी ગાઈએ શ્રીનાથજી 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 એક સાથે શ્રીનાથજી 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 શ્રીનાથજીનું વદન કમળ જોયું કમળ સમીપે આખડીમાંથી કમળ સમીપે આખડીમાંથી રૂપ સુધારસ જોયો શ્રીનાથજીનું વદન કમળ જોયું શ્રીનાથજીનું વદન કમળ જોયું એક સાથે શ્રીનાથજી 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 વદન કમળ જોયું શ્રી સુંદર વરનું મોર મુગટ શ્રી સુંદર વરનું મોર મુગટ શ્રી સુંદર વરનું જોતા મન મોયો શ્રીનાથજીનું વદન કમળ જોયું શ્રીનાથજીનું વદન કમળ કોટી કલ્પનું મેલું થયું મન કોટી કલ્પ
શ્રીનાથજીનું વદન કમળ જો, વદન કમળ જો, વદન કમળ જોયું. અને એ શ્રીનાથજીના દિવ્ય સ્વરૂપને આપણા હૃદયમાં પધરાવીને શ્રીમદ ભાગવતજીના પ્રથમ સ્કંદ એટલે કે શ્રીનાથજી બાવાનું દક્ષિણ ચરણ, અને દક્ષિણ ચરણમાં પ્રવેશ આપણે કરીએ અને વ્યાસજી પ્રભુના સ્વરૂપનું દર્શન કરાવતા કહી રહ્યા છે, જન્માદ્યસ્ય યતોન્વયાદિતરત સ્વભીજ્ઞસ્વરા તેને બ્રહ્મરુદાય આદિ કવયે મુયંતિય સૂરય તેજો વારિમૃદામ યથા વિનિમયો યત્ર ત્રિસર્ગો વૃષા ધામ્ના સ્વેન સદા નિરસ્ત કુહકમ સત્યમ પરમ ધીમહિ. બધા એક સાથે, સત્યમ પરમ ધીમહિ, સત્યમ પરમ ધીમહિ. જો શ્રીમદ ભાગવતનો પ્રારંભ અને ભાગવતનો પ્રથમ શ્લોક જ્યાં છે જન્માદ્યસ્ય યતઃ, શ્રી મહાપ્રભુજી શું કહે છે કે આ શ્લોક એ પણ પૌરાણિક ગાયત્રી છે. શું છે? જો આપણે ત્યાં છે ને ન્યાયમાં કહેવાય કે લક્ષણ પ્રમાણાભ્યામ વસ્તુ સિદ્ધિ, કે કોઈ પણ વસ્તુનો પરિચય આપવો હોય તો એના લક્ષણ દ્વારા પણ આપી શકાય. લક્ષણ દ્વારા કેવી રીતે? હું તમને કહું કે જેના બે શિંગડા હોય, જે સફેદ પણ હોય, ક્યારેક ગીર તરફના હોય તો એનો રંગ કથ્થાઈ પણ હોય, એ દૂધ પણ આપણને આપે, આપણે એને માં પણ કહીએ. એ કોની વાત હું કરું છું? હા, ગાય. હવે હું તમને કહું કે એવું પ્રાણી જે જંગલનો રાજા કહેવાય, જે આફ્રિકા સિવાય આપણને આપણા ગુજરાતમાં જોવા મળે, કોની વાત કરું છું? સિંહ. મેં નામ લીધું તું, મેં ખાલી એના લક્ષણ કયા, અને લક્ષણ પ્રમાણે તમે એ વસ્તુને ઓળખી લીધું. તો ભાગવતનું લક્ષણ શું? જ્યારે શાસ્ત્રો ભાગવતનો પરિચય આપે છે તો ભાગવતનું લક્ષણ શું બતાવ્યું છે? યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણતે ધર્મ વિસ્તર વૃત્રાસુર વધોપેતમ તદ ભાગવતમિષ્યતે. ભાગવતનું લક્ષણ શાસ્ત્રો કેવી રીતે આપે છે કે ભાગવત એને કહેવાય જેનો પ્રારંભ ગાયત્રી મંત્રથી થતો હોય, અને જેની અંદર વૃત્રાસુર વધની કથા આવતી હોય એને ભાગવત કહેવાય. હવે જો ગાયત્રીથી પ્રારંભ થવો એટલા માટે એમ કહેવાય કે વેદ છે ને, વેદનું બીજ શું છે? બોલે ગાયત્રી. અને ભાગવત છે એનો પ્રારંભ પણ ગાયત્રીથી થાય, તો ભાગવતનું બીજ પણ શું કહેવાય? ગાયત્રી. સમાન બીજ હોય તો ફળ કેવું મળશે? સમાન. તો જે ફલ વેદ દ્વારા મળે એ જ ફલ શ્રીમદ ભાગવત દ્વારા પણ મળે. એ વાત અહીંયા આચાર્ય ચરણ આપણને કહે છે, અને કહે છે કે જન્માદ્યસ્ય યતઃ. હવે જુઓ, ભગવાન કેવા? બોલે જે આ સૃષ્ટિનું પ્રાગટ્ય પણ કરે, પાલન પણ કરે અને વિસર્જન પણ કરે, પણ એમાં છે ને યતઃ અવ્યવ આપ્યું છે. અને વ્યાકરણમાં જ્યારે જ્યારે પણ અવ્યવનો ઉપયોગ થાય તેમાં કાળ વિભક્તિ પ્રમાણે કોઈ ફેરફાર ન થાય.
અને અવ્યવ આપ્યું છે ને કહ્યું કે ભગવાન જગતનું સર્જન પણ કરે, પાલન પણ કરે, સંહાર પણ કરે, પણ એમાં કોઈ વિકાર આવતો નથી. જો આ જગતનું સર્જન કર્યું તો કોણે કર્યું? કોઈ નામ યાદ આવતું હોય અને બાજુવાળાને પૂછવું હોય તોય પૂછ. આ જગતનું સર્જન કોણે કર્યું? વાહ, ભગવાને કર્યું. અને ભગવાને કર્યું તો કઈ રીતે કર્યું? જો આપણે ત્યાં વેદાંતની અંદર કહેવામાં આવે, એક છે પૂર્ણ વિકૃત પરિણામ, એક છે અર્ધ વિકૃત પરિણામ અને એક છે અવિકૃત પરિણામ. પૂર્ણ વિકૃત પરિણામ શું કહેવાય? કે સર્જન કેવી રીતે કર્યું? જો પૂર્ણ વિકૃત કોને કહેવાય? એકવાર દૂધમાંથી દહીં બની ગયું, પછી દહીં બન્યા પછી દૂધ બનતું નથી, અને આ જગત રૂપે ભગવાન વ્યક્ત થયા તો પાછા જગત સમાહિત થઈ શકતું નથી, એમ માની એને પૂર્ણ વિકૃત પરિણામ કહેવાય. બીજું અર્ધ વિકૃત પરિણામ. અર્ધ વિકૃત પરિણામ કોને કહેવાય? તમે જેમ કાચું સોનું હોય એમાંથી તમે કોઈ વીંટી કરાવી કે હાર કરાવ્યો, હવે તમને ડિઝાઇન ન ગમે તો પાછું તમે એને ઓગાળી શકો કે નહીં? અને પાછું ઓગાળો તો કયા રૂપે આવી જાય? પાછું કાચા સોના રૂપે આવી જાય. તો એવી રીતે એને કહેવાય અર્ધ વિકૃત પરિણામ. અને મહાપ્રભુજીએ સ્વીકાર્યું એ શું છે? અવિકૃત પરિણામ. અને અવિકૃત પરિણામ એટલે જેવી રીતે પેલી ચિંતામણી અને કલ્પવૃક્ષમાંથી બધી વસ્તુઓ પ્રગટે છે પણ એમાં કોઈ વિકાર આવતો નથી, એવી રીતે ભગવાને આ જગતનું સર્જન કર્યું. અહીંયા ઉપાદાન કારણ પણ ભગવાન અને નિમિત્ત કારણ પણ ભગવાન છે. આ વિષય થોડો ગહન છે એટલે ખાલી હલકો હલકો તમને સ્વાદ આપી અને આગળ વધું છું, કારણ કે ભારે કરીશ તો પછી વધારે ખરેખર ભારે પડશે. અને એટલા માટે પ્રથમ શ્લોકની અંદર આજ્ઞા કરે છે કે એ ભગવાનનું સ્વરૂપ કેવું છે કે જેને સૃષ્ટિના આદિમાં એ વેદનું જ્ઞાન આદિ કવયે. આદિ કવે એટલે કોણ? બોલે બ્રહ્માજી. આપણે ત્યાં બે પરંપરા ચાલે, એક લોક પરંપરા અને એક વેદ પરંપરા. લોક પરંપરાની વાત કરીએ તો આદિ કવિ એટલે વાલ્મીકી, અને વેદ પરંપરાની વાત કરીએ તો આદિ કવિ એટલે કે બ્રહ્માજી. એ સૃષ્ટિની આદિમાં એ વેદોનું જ્ઞાન આપે બ્રહ્માજીના હૃદયમાં સ્થાપિત કર્યું. અને ભગવાન કેવા છે કે જેવી રીતે ચાંદીમાં આપણને રજતનું ભાન થાય અને મૃગજળની અંદર જળનું ભાન થાય, તેમાં એનો દોષ નહીં, આપણી દૃષ્ટિનો દોષ છે. એ જ પ્રકારે ભગવાનની અંદર પણ કોઈ વિકાર દેખાય તેમાં દોષ ભગવાનમાંની આપણી દૃષ્ટિમાં છે. એવા સત્ય સ્વરૂપ ભગવાનનું અમે બધા ધ્યાન ધરીએ છીએ. સત્યમ પરમ ધીમહિ. અને જો ભાગવતનો પ્રારંભ થાય છે તો શબ્દ પહેલો કયો? જન્મ. કયો શબ્દ? જ્યારે ભાગવતનો પહેલો શબ્દ જન્મ અને છેલ્લો શબ્દ પરમ શબ્દ. સ્તમ નમામિ હરિમ પરમ. જન્મથી પ્રારંભ થાય પરમ સુધી. આ જગતમાં જન્મ તો બધા લે છે, પણ જન્મ લઈને એ પરમ સાથે જોડાય ત્યારે એનો જન્મ સાચા અર્થમાં સાર્થક બને છે. એ વાત ભાગવત આપણને બતાવે. અને આ જે પ્રથમ 3 શ્લોક છે આપણા આચાર્ય ચરણ કહે કે એમાં સંગતિ છે બીજ, વૃક્ષ અને ફળની. અને બીજા શ્લોકમાં કહે ધર્મ પ્રોજિત કે તવત્ર પરમો નિર્મત્સરાણામ સતા વૈદ્યમ વાસ્તવમત્ર વસ્તુ શિવદં તાપત્રયોન્મૂલનમ શ્રીમદ્ભાગવતે મહામુનિકૃતે કિં વા પરૈરીશ્વર સદ્યોરુદ્યવરુદ્યતે તકૃતિભિઃ શુશ્રૂષુભિઃ તત્ક્ષણાત્. અને કહેવાય કે ભાગવત શું? ભાગવતમાં જીવ બેસે છે એટલે ભગવાનને અવસર આપે છે. શું આપે છે? અવસર. અને અવસર શેનો? આપણા હૃદયમાં પ્રવેશવાનો. અને ભગવાન તો વર્ષોથી પ્રતીક્ષા કરે છે કે આપણા હૃદયની અંદર આવીને વિરાજમાન થાય, પણ આપણે એટલા હોશિયાર છીએ કે એમને એન્ટ્રી આપતા બહુ સરસ.
ભગવાનને લાગે આંખોથી પ્રવેશ કરું તો આંખો બંધ કરી દઈએ, ભગવાનને લાગે મુખથી પ્રવેશ કરું તો મુખ બંધ કરી દઈએ. પણ ભગવાન પણ જાણે છે, જ્યારે કોઈક ચોરી કરવા વાળો હોય ને તો એને ખબર હોય કે આ ઘરમાં કઈ બારી છે જે ક્યારે બંધ રહેતી નથી. અને ભગવાન પણ જાણે કે આ ઘરની અંદર એક જ બારી મેં એવી મૂકી છે કે જે ક્યારે બંધ થતી નથી. એ કઈ છે? બોલે એના કાન. અને જ્યારે જીવ આવીને ભાગવતમાં બેસે અને ભાગવતમાં જ્યારે એનું મન પરોવા લાગે ત્યારે ભગવાન અવસર ગોતે, અને અવસર ગોતી જ્યારે જીવ જેમ જેમ ભાગવતમાં તલ્લીન બને અને ભગવાન કર્ણના માધ્યમથી પ્રવેશ કરી એના હૃદયમાં સદા માટે વિરાજમાન થઈ જાય. તો એવી આ કથા શ્રીમદ ભાગવત કથા છે. અને ત્રીજા શ્લોકમાં કહ્યું આ ભાગવત શું છે? બોલે વ્યાપી વૈકુંઠમાં નિશ્રેયસ નામનું વન, અને એમાં જે કલ્પવૃક્ષ છે. જો શ્રી મહાપ્રભુજી છે ને આ શ્લોકમાં રૂપક અલંકાર સ્વીકારતા નથી. ઘણા કે વેદ રૂપી કલ્પવૃક્ષ, બોલે વેદ રૂપી કલ્પવૃક્ષ નહીં, વેદ જ કલ્પવૃક્ષ છે. અને એમાં ઉગેલું આ ગલિત ફલ શ્રીમદ ભાગવત છે. અને જ્યારે એ સુખદેવજીના મુખારવિંદથી પ્રગટ થયું ત્યારે એમાં અમૃતનો સ્પર્શ થયો, અને એ અમૃતનું મુક્તિ પર્યંત કામના રાખીને પાન કરવાનું વ્યાસજી બતાવે છે. અને હવે આપણને લઈ જાય છે નૈમિષારણ્યમાં. ક્યાં લઈ જાય છે? વિશાળ ગુરુકુલ છે, 88,000 ઋષિઓ વિરાજમાન છે. શૌનકજી ત્યાંના કુલપતિ છે, અને સહસ્ત્રસમ નામનું યજ્ઞનું આયોજન ચાલી રહ્યું છે. અને એમાં બધા ઋષિઓની ઈચ્છા ભાગવત શ્રવણ કરવાની થઈ. અને ત્યાં સૂતજી પધાર્યા, અને સૂતજીને વિરાજમાન કરાવી શૌનક આદિ ઋષિઓએ આવીને એમને વંદન કર્યા અને પ્રશ્ન કરતા પૂછવા લાગ્યા, ત્વયા ખલો પુરાણાની સેતિહાસાની ચાનદ આખ્યાતાન્યપ્યધીતાની ધર્મશાસ્ત્રાણિયન્યુત. હાથ જોડીને વંદન કરવા લાગ્યા અને કહેવા લાગ્યા, પ્રભુ શાસ્ત્રો તો ઘણા છે પણ મનુષ્યનું આયુષ્ય ઓછું, અને એ પણ શાસ્ત્ર ભણવાની ઈચ્છા એના કરતા પણ ઓછી. તો પ્રભુ હવે બધા શાસ્ત્રો નહીં, બધા શાસ્ત્રોનો સાર આપ અમને સંભળાવો. અને જ્યાં પ્રશ્નો પૂછાયા તો બીજા અધ્યાયની અંદર 3 શ્લોકોની અંદર મંગલાચરણ કરી અને સૂતજી મહારાજ ધર્મનો મર્મ સમજાવતા કહે છે, સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિરધોક્ષજે અહેતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. સવૈ પુંસામ પરો ધર્મ. જો ધર્મની વ્યાખ્યા અને ધર્મના અર્થ બધા જાણવાનો પ્રયત્ન કરે. કેટલાકને લાગે અમે આટલું જપ કરીએ તો અમે ધર્મ કરીએ છીએ, કેટલાકને લાગે અમે આટલી તીર્થ કરીએ અમે ધર્મ કરીએ, કેટલાક કહે અમે આટલા ઉપવાસ કરીએ તો અમે ધર્મ કરીએ છીએ. પણ ધર્મ કોને કહેવાય અને ધર્મ છે શું? આપણી આજે અવસ્થા કેવી છે? આજે ધર્મને આપણે બધા જાણવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ આપણો પરિચય ધર્મ સાથેનો કેવો છે? જેમ પેલા 4 અંધ હતા જેની પાસે આંખો નથી, અને એને લઈ જવામાં આવ્યા એક હાથી પાસે, અને કહું બતાવો હાથી કેવો હોય? તો એકે તો હાથીની સૂંઢ પકડી, એકે હાથીની પૂંછડી પકડી, એકે હાથીના કાન પકડ્યા, અને એકે હાથીના પગ પકડ્યા. જેને પૂંછડી પકડી હતી એને પૂછ્યું બતાવો હાથી કેવો હોય? એને કહું દોરડા જેવો. જેને સૂંઢ પકડી હતી એને પૂછ્યું કે હાથી કેવો હોય? એને કહું કે રબરની પાઇપ જેવો. જેને કાન પકડ્યા હતા એને પૂછ્યું કે બતા હાથી કેવો હોય? એને કહું સુપડા જેવો. અને જેને પગ પકડ્યા હતા એને પૂછ્યું બતા હાથી કેવો હોય? એને કહું થાંભલા જેવો. તો બતાવો આમાંથી કોની વ્યાખ્યા સાચી? કોની વ્યાખ્યા? બધાની સાચી કે કોઈની સાચી નથી? બધાએ હાથીના એક અંગને પકડ્યા
હજી આખો હાથી કેવો હોય એમને ખબર નથી, અને જે અંગને પકડીને બેઠો છે એને એમ લાગવા લાગ્યું કે આ જ હાથી છે. તો આપણી પણ દશા કંઈક એવી છે. કોઈક એકને એક અંગને પકડીને આપણે બેઠા છીએ અને આપણને એમ લાગે છે કે આ ધર્મ છે. તો ધર્મ શું છે? જ્યારે પ્રભુ માટે અનકન્ડિશનલ પ્રેમ અને અપેક્ષા રહિત પ્રેમ જ્યારે ભગવાન માટે જાગે ના, ત્યારે માનવાનું કે આ ધર્મના પથ ઉપર ચાલી રહ્યા છે. અને કહેવાય ને કે યદિ બધું કરીને પણ ભગવાન માટે પ્રેમ જાગતો નથી, બધું કરીને પણ આટલા જપ કર્યા, આટલા વ્રત કર્યા, આટલા દિવસ ભૂખ્યા રહ્યા, પણ ભગવાનમાં પ્રેમ ન જાગ્યો ને, તો આપણે સાધન કરી અને જીમમાં જઈને એક્સરસાઇઝ કરીએ એ બંનેમાં કોઈ ફરક નથી. બધું કરીને પ્રભુમાં પ્રેમ જાગ્યો કેટલો? જો પ્રેમ જાગ્યો તો ધર્મ કરીએ છે, અને હજી પ્રેમ જાગ્યો નથી તો ખાલી બસ જીમમાં એક્સરસાઇઝ કરતા હોઈએ ને એવી રીતે ખાલી એક્સરસાઇઝ કરીએ છે. ધર્મના મર્મને પણ આપે સમજાવ્યો. ત્રીજા અધ્યાયની અંદર 24 અવતારોની કથા કહી કે જ્યારે ભગવાન જ્યારે ભક્તોની ઉપર આપત્તિ પડે છે, ભગવાનની ઉપર ભક્તોની ઉપર કષ્ટ પડે છે, ત્યારે ભગવાન અવતાર ધારણ કરે છે. તો બતાવો, જ્યારે ભગવાન અવતાર ધારણ કરે છે ત્યારે આવે છે ક્યાંથી? ક્યાંથી આવે છે? ઉપરથી, નીચેથી, આરથી. ભલે આપણે કહેતા અવતરું ધાતુ છે એટલે ઉપરથી પધારે, તો આપણને એમ લાગે કે ભગવાન ઉપરથી નીચે પધારે ભક્તો માટે. ઘણા લોકો કહે કે શું ભગવાનને કોઈ કામ નથી કે ભક્તો માટે પોતે આવવું પડે? કોઈ દૂતને મોકલે તોય ચાલે, કોઈ સંદેશ વાહકને મોકલે તોય ચાલે, પણ ભગવાન પોતે કેમ હિન્દુ ધર્મમાં આવે? કહેવાય ને કે જ્યારે અકબર ને બિરબલ ને બધા યમુનાજીમાં નૌકા વિહાર કરતા હતા અને અકબર વારે બિરબલને પૂછે કે તમે એમ કહો છો કે તમારે ત્યાં આ ભગવાન પોતે પધારે, એમને શું કોઈ કામ નથી કે એમને પોતે આવવું પડે? એવું કેમ? બિરબલ કે પછી જવાબ આપીશ. અને જ્યારે નૌકા વિહાર કરતા હતા તો જે શહેજાદો હતા એના ખોળામાં રમતા હતા, એને ચૂપચાપ બાજુમાં મૂક્યા અને બાજુમાં મૂકી કપડાનો પોટો યમુનાજીમાં નાખ્યો અને બાદશાહને કહ્યું, અરે બાદશાહ જુઓ, આ શહેજાદો પાણીમાં પડી ગયો. અને જ્યાં બાદશાહે જોયું એનાથી ન રહેવાયું, એને પોતે જલમાં છલાંગ લગાવી અને લઈને ઉપર આવ્યો અને કહે, તે જૂઠું કેમ બોલ્યું? ત્યારે બિરબલે કહ્યું, આપે મને શું પૂછ્યું હતું કે જ્યારે ભગવાન પાસે અનેક દૂતો મોકલવા માટે છે તો પણ ભગવાન પોતે ભક્તો માટે કેમ આવે? ત્યારે બિરબલે કહ્યું કે જ્યારે રાજા આટલા બધા સેવકો આપની પાસે હતા, પણ જ્યારે આપે જોયું કે જલમાં ડૂબવા વાળો આપનો પોતાનો પુત્ર છે તો આપે બીજા કોઈને અવાજ ન લગાઈ, આપે પોતે છલાંગ લગાઈ. એમ ભગવાન પણ જ્યારે જુએ કે ભવસાગરમાં ડૂબવા વાળું ઓર કોઈ નહીં, મારો જીવ છે, ત્યારે ભગવાન કોઈને મોકલવામાં સમય ન બગાડે, એ પોતે પધારે અને ભક્તની આંગળી પકડીને ભવસાગરથી બહાર લઈ જાય. એ જ પ્રભુનો અવતાર છે. અને એ 24 અવતારોની કથામાં આપણે વંદન કરી અને ચોથા અધ્યાયમાં આવીએ, કારણ કે મને ખ્યાલ છે કે આજે 6ની આસપાસ ઘણા બધા, લગભગ બધા લોકોને આજે ઉપર તિરુમલા જવાનું છે દર્શન માટે આપણે વધારે સમય પણ નહીં લઈએ. 6ની 5-10 કમ આપણે વિરામ આપી દઈશું, જેથી આરતી કરી ઘણા લોકો તો ઉપર જઈ ચૂક્યા છે ને જેને હવે જવાનો સમય છે એને અવેર ન થાય એટલા માટે ચોથા અધ્યાયની અંદર આપણે આવી જઈએ. અને પ્રશ્ન પૂછવામાં આવ્યો, કૃપા કરીને બતાવો, કસ્મિન યુગે પ્રવૃત્તેયં સ્થાને વા કેન હેતુના કુત સંચોદિત કૃષ્ણ કૃતવાન સંહિતા મુનિ. કૃપા કરીને બતાવો કે વ્યાસજીએ ભાગવતની રચના કેમ કરી, ક્યારે કરી? અને શુકદેવજી મહારાજ તો એવા વિરક્ત કે ગોદોહન કાલથી વધારે ક્યાંય રોકાય નહીં, તો એમણે 7 દિવસ ભાગવત કેવી રીતે પરીક્ષિત સંભળાવ્યું અને શ્યામ કેવી રીતે અધ્યયન કર્યું? અને પરીક્ષિત કે જેને માના ગર્ભની અંદર ભગવાનના દર્શન થઈ ગયા હતા, એને બ્રાહ્મણનો શ્રાપ કેમ મળ્યો? આ બધા પ્રશ્નો પૂછાયા અને ઉત્તર આપતા કહે કે દ્વાપર યુગની સમાપ્તિનો સમય હતો. વ્યાસજી
સરસ્વતી નદીના કિનારે પોતાના આશ્રમમાં ઊભા છે અને આગળ દૃષ્ટિ કરી ભવિષ્ય તરફ. શું જોયું કે જ્યારે કલિકાલ આવશે તો કલિકાલમાં માણસને બધાના માટે ટાઈમ હશે, પણ ટાઈમ નહીં હોય તો પ્રભુની સેવામાં સમય નહીં હોય, પ્રભુ માટે સમય નહીં હોય તો આ વેદોનું અધ્યયન કોણ કરશે? વેદોનો વિભાગ કર્યો. પછી વિચાર કર્યો વેદો પર દરેકનો અધિકાર નથી. મહાભારતની રચના કરી, 17 પુરાણોની રચના કરી, પણ મનમાં અસંતોષ થઈ રહ્યો છે કે પ્રભુ કંઈક કાર્ય મારાથી કરાવવા માંગે છે, પણ પ્રભુનો સંકેત સમજાતો નથી. કોઈક સંત, કોઈક ભગવદી એવું મળે જે મને બતાવે કે પ્રભુ મારાથી શું કરાવવા માંગે છે. ને જ્યારે વિચાર જ આવતો હતો, પ્રભુએ પ્રેરણા કરી અને વ્યાસજીને ત્યાં આજે નારદજી પધાર્યા. અને જ્યારે નારદજી પધાર્યા, વ્યાસજી પ્રસન્ન થઈ ગયા કે આજે મારા પ્રભુ રીઝ્યા છે, આજે મારા પ્રભુ પ્રસન્ન થયા છે કે મારા ઘરમાં કોઈ ભગવતીનું પ્રાગટ્ય થયું, ભગવતી પદાર્પણ થયું, ભગવતી પધાર્યા છે. અને હાથ જોડીને કહેવા લાગ્યા, કૃપા કરીને બતાવો કે પ્રભુ કંઈક મને કહેવા માંગે છે. એ અનુભવ તો થાય છે પણ સમજાતું નથી. નારદજી કહે કે આપ તો પ્રભુના જ્ઞાનાવતાર છો, આપને હું શું કહું, પણ એટલું જરૂર કહીશ કે જેના માટે આપનું પ્રાગટ્ય થયું છે ને એ કાર્ય હજી શેષ છે. આપે વેદોનો વિસ્તાર કર્યો, મહાભારતની રચના કરી, 17 પુરાણોની રચના કરી, પણ હજી આપે કૃષ્ણના ગુણગાન નથી ગાયા. આ મહાભારતની અંદર કૃષ્ણ લીલાનું વર્ણન તો કર્યું છે, પણ ત્યાં કૃષ્ણને બ્રહ્મ તરીકે નહીં, અર્જુનના સારથી તરીકે વર્ણન કરી અર્જુનનો મહિમા ગાયો છે. માટે આ કલિકાલના જીવો માટે શ્રીમદ ભાગવત એવી રચના આપ કરો કે જેમાં કૃષ્ણના પ્રેમની કથા હોય. ધર્મની ચર્ચા કરી, વિધિ વિધાનની ચર્ચા કરી, પણ આપે પ્રભુના પ્રેમની ચર્ચા નથી કરી. અને પ્રભુના પ્રેમની ચર્ચા કરો. અને નારદજીએ પોતાના ગત જન્મનું અનુસંધાન પણ કરાવ્યું કે કેવી રીતે હું દાસીપુત્ર હતો, પણ જીવનમાં મળેલા સત્સંગને કારણે હું આ દેવર્ષિ થઈને આવ્યો છું. અને જો જીવનમાં મળેલું ક્ષણિક સત્સંગ યદિ મારા જીવનને બદલી શકે તો હે વ્યાસજી આપને વિનંતી કરું છું કે જાય પ્રભુએ આપણને અલૌકિક વાણી આપી હોય, અલંકારિત શબ્દો આપ્યા હોય, પણ યદિ એમાં પ્રભુના ગુણગાન ન હોય તો એ વાણીનો કોઈ મોલ નથી. જ્યારે કહેવાય ને કે તાનસેન આવ્યા શ્રી ગુસાઈજીની પાસે, ગુસાઈજીએ ખૂબ ખ્યાતિ સાંભળી હતી અને કહું કંઈક સંભળાવો, તો તાનસેને ગાયું ખરા અને જ્યાં ગાયું અને બહુ બધાને પ્રભાવિત કર્યા, પણ જ્યારે જતા હતા ગુસાઈજીએ કહ્યું કે આપ રાજગાયક છો, તો સ્વર્ણ મુદ્રાનો થાલ આપ્યો અને ઉપર એક કૌડી પધરાવી. તાનસેનને સમજમાં ના આવ્યું કે આ સ્વર્ણ મુદ્રાનો થાલ આપ્યો એ તો સમજમાં આવ્યું, પણ ઉપર કૌડી કેમ મૂકી? ત્યારે ગુસાઈજીએ કહ્યું આપ રાજગાયક છો એટલે સ્વર્ણ મુદ્રાના થાલથી આપનું સન્માન કર્યું છે, પણ આપની ગાયકીમાં ક્યાંય ભક્તિ નહોતું, એટલા માટે અમારા માટે એની કિંમત એક કૌડી બરાબર છે, માટે ઉપર એક કૌડી પણ મૂકી છે. ચાહે પ્રભુએ કેવું પણ જ્ઞાન આપ્યું છે, પણ એ કૃષ્ણ ભક્તિના રંગે ન રંગાય તેનો કોઈ મોલ નથી. માટે હે વ્યાસજી આપ પણ એવી રચના કરો કે જેને સાંભળ્યા પછી જીવો પણ પ્રભુના પ્રેમે રંગાય. અને ત્યારે વ્યાસજીના મનમાં પણ મનોરથ જાગ્યો કે આ જગતની ચર્ચા તો બહુ કરી, હવે મારે મારા જગદીશની ચર્ચા કરવી છે. જગતની વાતો તો બહુ કરી, પણ હવે મારે મારા વાલાના ગુણગાન ગાવા છે. અને જે જીવનમાં સૌથી વાલું હોય ને એના માટે શબ્દ આવે વલ્લભ. બોલે કેમ? એટલે આપણે કહીને પ્રાણ વલ્લભ, જીવન વલ્લભ, જે સૌથી વાલું એને કહેવાય વલ્લભ. અને એટલા માટે અહીંયા વ્યાસજી પણ કહે કે જગતની વાત તો બહુ કરી, હવે મારે મારા વાલાની વાત કરવી છે. અને વ્યાસજીના ભાવ હતા વલ્લભ ગુણ ગાવા રે જય હો! ગાવા રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે જેને આગળ આવો આવશે. વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે અવસરિયા નહીં આવે આવારે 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 વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ
ચેતીને ચાલો રે હે ચિત્તડામાં ચેતીને ચાલો રે નગુણા થઈને શું માલો રે હે નગુણા થઈને શું માલો રે પ્રભુજી વિના ઠાઠ બધો ઠાલો રે ઠાલો રે ઠાલો રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે જીવને બાળપણ શું રહેશે રે હે જીવને બાળપણ શું રહેશે રે અમીરસ આંબલિયો આંગણીએ હે અમીરસ આંબલિયો આંગણીએ જેની શાખ હરિજન હોય તે ચાખે તે ચાખે તે ચાખે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણે ગાવા રે ગાવા રે હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણે ગાવા રે ગાવા રે હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે ભલ્લુ ગુરુ કાગણીએ ચડશે રે હે ભલું ગુરુ કાગળીએ ચડશે રે ઝપાટા જમતણા જ્યારે પડશે રે હે ઝપાટા જમતણા જ્યારે પડશે રે પછી જીવને પસ્તાવો થાશે રે થાશે રે થાશે રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણે ગાવા રે ગાવા રે હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણે ગાવા રે ગાવા રે હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે જય હો જય શ્રી વલ્લભ ધારિત શ્રી હરિરાયનું થાશે રે હે ધાર્યું તે શ્રી હરિરાયનું થાશે રે ધારિત શ્રી હરિરાયનું થાશે રે હે ધાર્યું તે શ્રી હરિરાયનું થાશે રે બીજું બધું અમર જો જાશે રે હે બીજું બધું અમર જો જાશે રે વલ્લભદાસ કહે છે કર જોડી રે જોડી રે જોડી રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા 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 રે અવસરિયા નહીં આવે આવા રે આવા રે આવા રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે વલ્લભ ગુણ ગાવા
ધાર્યું તે શ્રી હરિરાયનું થાશે રે. બીજું બધું અવર જો જાશે રે. બીજું બધું અવર જો જાશે રે. વલ્લભદાસ કહે છે કર જોડી રે જોડી રે જોડી રે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. હે વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. ગાવા રે ગાવા. હે ગાવા રે ગાવા રે ગાવા. વલ્લભ ગુણ ગાવા રે ગાવા રે. બધા પોતાની જગ્યામાં બેસી જાઓ. ખાલી 5-10 મિનિટની અંદર આપણે હમણાં વિરામ કરીને આરતી કરાવીશું. અને જ્યારે નારદજી આવીને દૃષ્ટિ આપી, વ્યાસજી સમાધિમાં વિરાજમાન થયા. સમાધિમાં વિરાજમાન થયા અને જે દર્શન આપને થયું એ ભાગવત રૂપે આપે આલેખન કર્યું. અને જુઓ, ભાગવતને પણ સમાધિ ભાષા કહેવામાં આવે. અને ભાગવત જ્યારે સમાધિમાં જઈને વ્યાસજીએ જોયું, જો કેટલાક પ્રસંગો, કેટલીક વંશાવલીઓ તમે અમુક જગ્યાએ જોશો, અમુક જગ્યાએ ફરી જોશો, અને એ બધો ક્રમ ઘણીવાર આપણને લાગે આ વસ્તુ અહીંયા છે તો અહીંયા કેમ નહીં, આ વસ્તુ અહીંયા હોવી જોઈએ, અહીંયા કેમ નહીં. તો જ્યારે વ્યાસજીએ ભાગવતનું દર્શન સમાધિમાં કર્યું તો કેવી રીતે કર્યું? તમારો ફોન ફ્લાઇટમાં 2 કલાક માટે બંધ હોય અને જ્યારે તમે લેન્ડ થઈ અને ફોન ઓન કરો તો બધા પણ મેસેજ હતા એ બધા મેસેજ એક સાથે આવે કે ના આવે? હા, ત્યારે તમને ખબર ન પડે કયો મેસેજ પહેલા હતો અને કયો પછી હતો. બધા એક સાથે રિસીવ થાય. એવી રીતે શ્રીમદ ભાગવતજી અદ્ભુત રીતે આપના દ્વારા પ્રગટ થયું. પણ ચિંતા એ થઈ કે આ ભાગવતની રચના તો કરી દીધી, પણ ભાગવતનો પ્રચાર કોણ કરશે? આ ભાગવત હું સૌથી પહેલા આપું તો કોને આપું? અને વિચાર કર્યો કે ભાગવત એને જ આપી શકું જેના અંદર સંપૂર્ણ વૈરાગ્ય હોય. અને આ દુનિયામાં સંપૂર્ણ વૈરાગ્ય જેના હૃદયમાં છે એવા એકમાત્ર મારા પુત્ર શુકદેવજી છે. પણ એ તો નિરાકારના ઉપાસક છે અને આ કથા સાકારની છે, તો એ ભણવા માટે કેમ કરીને આવશે? ત્યારે વ્યાસજીને મનમાં વિચાર આવ્યો કે જેટલા એમના શિષ્યો વનમાં સમીધ લેવા માટે જાય તો વનમાં હિંસક પશુઓ પણ હતા. અને જ્યારે આક્રમણ કરે તો વ્યાસજીએ કહી રાખ્યું હતું કે જ્યારે હિંસક પશુઓ આવે એમનો પ્રતિકાર ન કરશો, ભાગવતના શ્લોકોનું ગાન કરજો. અને ભાગવતના શ્લોકોનો એવો પ્રભાવ કે જ્યારે હિંસક પશુઓ સામે આવીને ઊભા રહે અને ભાગવતના શ્લોકોનું ગાન કરે તો હિંસક પશુઓની પણ સમાધિ લાગી જતી, આંખોમાંથી અશ્રુ આવવા લાગતા. તો વ્યાસજી કહે કે ભાગવતના જે શ્લોકો હિંસક પશુઓની વૃત્તિને બદલી શકે એ મારા પુત્રના વૃત્તિને કેમ ન બદલે? શિષ્યોને કહું કે જાઓ. અને જ્યારે સવારે મારા પુત્ર સુખદેવજી સમાધિમાં બેસવા માટે આવે ત્યારે આ ભાગવતના શ્લોકોનું ગાન કરજો. અને શિષ્યો જઈને જોઈ આવ્યા કે કયા સમયે સુખદેવજી મહારાજ પધારે છે. અને ભોર ઉગતા પહેલા ઝાડીઓમાં જઈને સંતાઈ ગયા. અને જ્યાં સૂરજની પહેલી કિરણ ઉગવાની તૈયારીમાં છે, આખી ભૂમિ સ્વર્ણમય લાગી રહી છે. અને સામેથી ઝાડીઓ હલવાનો અવાજ આવ્યો. અને જ્યાં શિષ્યોએ જોયું તો 16 વર્ષની આયુ છે, દિગંબર અવસ્થા છે, લાંબા લાંબા કેશ છે, એવા સુખદેવજી મહારાજ પધાર્યા. આપના સ્વરૂપના દર્શન કરીને શિષ્યો પણ અચંબિત થયા. અને જ્યારે જલમાં સ્નાન કરી અને સમાધિમાં બિરાજવા જાય, વ્યાસજીએ કહ્યું હતું કે સમાધિમાં બેસી જાય એનાથી પહેલા શ્લોકોનું ગાન કરજો. સમાધિમાં ઉતરી ગયા તો શ્લોક સાંભળશે નહીં. અને જ્યાં નેત્ર બંધ કર્યા સુખદેવજીએ અને શિષ્યોએ પ્રભુના સ્વરૂપનું વર્ણન કરતા ગાયું, વર્ણન કરતા કહ્યું, બરહાપીડમ નટવરવપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસં
સમાધિમાં બેસવા જાય છે, પદ્માસન લગાવેલું છે, આંખો બંધ કરેલી છે, પણ જ્યાં સ્વરૂપનું વર્ણન થયું, આ વર્ણન સાંભળતાની સાથે સુખદેવજીને લાગવા લાગ્યું કે આ કોનું વર્ણન છે કે જેના સ્વરૂપનું વર્ણન જાણે મારા મનને ચોરતું હોય, મારા મનને બલાત એની ઓર ખેંચતું હોય એવો અનુભવ મને થઈ રહ્યો છે. આ કોણ છે? બરહા પીડમ, જેના મસ્તક ઉપર મોર પંખ છે, નટવત જેને વેશ ધર્યો છે, આ કોનું વર્ણન છે? અને જ્યાં ખબર પડી આ તો શ્યામ સુંદરનું વર્ણન છે, વિચાર કરવા લાગ્યા, એ તો સાકાર છે, એની તો સેવા કરવા માટે વસ્તુઓ જોઈએ. હું તો વનમાં રહું છું, એની સેવા માટે વસ્તુઓ ક્યાંથી લાવું? તો પહેલો શ્લોક ગાયો, એમાં પ્રભુના સ્વરૂપનું વર્ણન કર્યું, અને બીજો શ્લોક ગાઈને પ્રભુના સ્વભાવનું વર્ણન કરતા શિષ્યો કહેવા લાગ્યા, આહો બકીયં સરકારકૂટં જીગસ્ય પયદપ્યસાધ્વી લેભે ગતિં દાતૃચિતાં તતોન્યં કંવદયાલો શરણં વ્રજેમ કંવદયાલો શરણં વ્રજેમ. બીજો શ્લોક ગાઈને ભગવાનના સ્વભાવનો પરિચય આપતા કહું કે અહો બકીયમ સનકાલકૂટમ. એ બકી એટલે પૂતના જ્યારે ભગવાન પાસે આવી ત્યારે ભગવાનની સેવા માટે નહીં, ભગવાનને મારવા માટે, ભગવાનને સુખ આપવા માટે નહીં, ભગવાનને વિષ આપવા માટે. પણ મારા પ્રભુનો સ્વભાવ કેવો જો તો ખરા. ભગવાને એ ન જોયું કે આ રાક્ષસી આવી છે, ભગવાને એટલું જ જોયું કોઈ પણ છે પણ આવી છે તો મારી ગોપીનું રૂપ લઈને. ભગવાને એ ન જોયું કે એમને વિષ પાવા માટે આવી છે, ભગવાને એટલું જ જોયું કે આ પણ એ જ કામ કરવા આવી છે કે જે કામ મારી યશોદા મૈયા રોજ કરે છે. અને વિષ પાવા વાળી પૂતનાને પણ જેણે મારીને મા યશોદાની ગતિ આપી, એવી કૃપા મારા પ્રભુ સિવાય બીજું કોણ કરી શકે? કે જે માણસની પ્રકૃતિ પણ જોતા નથી, માત્ર કૃતિ જોઈને કૃપા કરી દે, એ જ તો કૃષ્ણ છે. કયા ભાવે કરે છે એ પણ જોતા નથી, માત્ર કરે છે તો ખરા, એટલું જોઈને પણ કૃપા કરે, એ જ મારા કૃષ્ણ છે. અને ત્યારે સુખદેવજી આવીને પૂછ્યું કે આ શ્લોક કોની રચના? બોલે અમારા ગુરુદેવ વ્યાસજીની રચના છે. અને ત્યારે સુખદેવજી મહારાજ વ્યાસજીની પાસે ગયા અને વિધિવત શ્રીમદ ભાગવત કથાનું અધ્યયન આપે કર્યું. તો આ પ્રસંગની સાથે આપણે આજના સત્રને અહીંયા વિરામ આપીશું, કારણ કે જાણું છું કે હજી બધાએ ઉપર જવાનું છે, દર્શનની લાઈનોમાં ઊભા રહેવાનું છે, અને એટલા માટે તમારો સમય પણ ન રહે અને સમયસર નીકળી શકો એટલા માટે આજે કથાનો ક્રમ વહેલો રાખી કાલે પુનઃ આપણો જે રોજનો ક્રમ છે 3:30 થી 7 એ ક્રમ રહેશે. માટે આપણે વિરામ લઈશું. બોલે શ્રી ગોવર્ધન નાથ કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય, જય ગોપાલનાથ પ્યારે કી જય. ગોવિંદા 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 ગોવિંદા. આજે મુખ્ય મનોરથી સાથે આરતીમાં જોડાશે મંજુલાબેન હર્ષદભાઈ દેસાઈ બોરેલી, અલ્પાબેન ગિરીશભાઈ પરીખ, પંકજભાઈ કંચનલાલ શાહ. સર્વે જોડામાં એટલે કપલમાં આરતી માટે આવવું. વૈષ્ણવોને ખાસ સૂચના, બપોરની પ્રસાદી એટલે બપોરનું ભોજન વધુમાં વધુ 1:15 થી 1:30 વાગ્યા સુધીનું રહેશે. એ પહેલાં આવીને બપોરનું ભોજન ખાસ કરી લેવું. અને પ્રાતઃકાલનો અલ્પાહાર સવારે 7:30 થી 8:30 સુધી રહેશે. વૈષ્ણવને વિનંતી, કોઈ પણ હોટલમાંથી અલ્પાહાર પોતાના રૂમ સુધી ન લઈ જવો, વ્યવસ્થા ન ખોરવી એવી વિનંતી. આજના આરતી અને પ્રસાદીના મનોરથી છે પંકજભાઈ કંચનલાલ શાહ, તેઓ પણ આરતીમાં જોડાશે. આપ સર્વે મંચની સન્મુખથી ભાગવતજીની આરતી માટે સજ્જ થશું.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. सब आरती उतारो मेरे लाल की. सब आरती उतारो मेरे लालन की. मेरे लालन की मेरे पालन की. मेरे लालन की मेरे बालन की. सब आरती उतारो मेरे लालन की. हो सब आरती उतारो मेरे लालन की. मात जशोमती करत आरती. मात यशोमती करत आरती. गिरिधर लाल गोपालन की. सब आरती उतारो मेरे लालन की. आरती उतारो मेरे लालन की. ब्रज जन मीरे सब मंगल गावे. ब्रज जन मिल सब मंगल गावे. छवि निरखत नंद लालन की. सब आरती उतारो मेरे लालन की. हो सब आरती उतारो मेरे लालन की. मोतन माल की और छटारो. तन माल की ओर छटारो. ऊपर तुलसी मालन की. सब आरती उतारो मेरे लालन की. हो सब आरती उतारो मेरे लालन की. कृष्णदास बलिहारी छवि पे. कृष्णदास बलिहारी छवि पे. कृष्ण कन्हैया लालन की. सब आरती उतारो मेरे लालन की. हो सब आरती उतारो सब आरती उतारो. सब आरती उतारो मेरे लालन पुंडरीकाक्ष पुनातुमा. ओम जग्नेन जग्नमय जंत देवाः सानि धर्माणि प्रथमान्यासन्न तेहनाकं महिमानः सचन्त यत्र पूर्वे साध्याः सन्ति देवाः. भूर्भुवस्वः भगवते वाङ्मय पुराणपुरुषोत्तमाय नमः. चरणारविन्दे मन्त्रपुष्पाञ्जलिं विनिवेदयामि नमस्करोमि. कृष्णाय वासुदेवाय देवकी नन्दनाय च नन्दगोपकुमाराय गोविन्दाय नमो नमः. श्रीवल्लभाधीश की जय. આવતીકાલે કથાનું સત્ર બરાબર બપોરના 3:30 વાગે પ્રારંભ થશે. તો સૌ સમયસર અહીં આવી પોતાનું સ્થાન લઈ લેશો. નીચે પ્રસાદની ભોજન પ્રસાદની વ્યવસ્થા સજ્જ થઈ ચૂકી હશે. તો આપ સૌ પ્રસાદ લઈને દર્શન હેતુ અહીંથી પ્રયાણ કરશો એ આપ સૌને વિનંતી.